राधा माधव कुंज बिहारी जय राधा माधव कुंज बिहारी जय गोपी जन वल्लभ जय गिरिवरधारी जय गोपी जन वल्लभ जय गिरिवरधारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण एवरीवन स्वागत है તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી આજે આપણે મળી રહ્યા છીએ 35મી બેચ લેવલ 1 16મા અધ્યાયની ચર્ચાઓ માટે થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ ભાવના પટેલજી પુષ્પા વૈષ્ણવજી हरे कृष्ण जयेंद्र मेवाड़ा जी हरे कृष्ण जिग्नेश दरबार जी हरे कृष्ण जय पटेल जी स्वागत है तमारू दिनेश भाई कोसिया एंड निरुपमा त्रिवेदी जी मीनाक्षी बेन व्यास पुष्पा बेन वैष्णव उपासना जी विजय शाह जी एंड हिरल पाठक जी थैंक यू सुमेरा जी वेलकम तो बधानो खूब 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 हृदयपूर्वक स्वागत करू छू અને આપણે શરૂઆત કરીશું શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરવાથી સ્લાઇડ વિઝિબલ છે ને દેખાય છે ને હા દેખાય છે પ્રભુ ક્લિયર શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને ખૂબ જ ભાવપૂર્વક આપણે બધા સાથે મળીને મંગલાચરણ લઈએ કે જેથી આ ભગવદ ગીતા આપણને સમજાય અને આપણે આપણા પ્રેક્ટિકલ લાઈફમાં એને ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ શરૂઆત કરીએ ગુરુ મહારાજને આપણે વંદન કરીએ ભગવાનના શાશ્વત ભક્ત पार्षद एवं अर्जुन जी चरणों वंदन करिए पतित पावन शिल प्रभुपाद जी विद्यापताका स्वामी जी महाराज और परम कृपाळु नामनिष्ठ दास प्रभु जी चरणों में वंदन करिए मंगलाचरण थी आपणे शुरुआत करिए ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवम् श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीन बंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिते नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा अनंत कोटि वैष्णव वृंद की जय शिला प्रभुपाद की जय ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत की जय सदगुरुदेव की जय हरे कृष्ण एवरीवन स्वागत है તમારું બધાનું વેલકમ બાપુ શ્રી અમરસિંહ જી વેલકમ ઉર્મિલા જી
બિન્ની માતાજી, એમની સાથે પ્રભુજી છે. ખૂબ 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 સ્વાગત છે તમારું બંનેનું. વેલકમ, ખૂબ હૃદયપૂર્વક સ્વાગત. કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરીશજી, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. અમને કો હોસ્ટ બનાવી રહ્યો છું. યસ અલ્પાજી, વેલકમ, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ માતાજી. દર્શના ભટ્ટજી, વેલકમ. ગાયત્રીજી એન્ડ જયેશ ડોડિયાજી, કૌશિકાજી, જલ્પાજી, મીમાંસાજી, હરે પારુલજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ, વેલકમ. તમે બધા સવારનો કેટલો આ મહત્વનો સમય કહેવાય. આ સવારે 8 વાગે કેટલા બધા બિઝી હોય. બધા પ્રભુજી જોબ ઉપર જવાનું હોય, બિઝનેસ પર જવાનું હોય. માતાજીઓ બધા બહુ બિઝી હોય ને 8 વાગ્યામાં. ગૃહિણીઓ બધી નાસ્તો ચાલતો હોય, રસોઈ બનાવવાની તૈયારીઓ, બાળકોને સ્કૂલે મૂકવાની તૈયારીઓ. છતાં પણ તમે બધા આજે મારી સાથે આ 16મા અધ્યાયમાં કન્ટિન્યુટી જાળવીને બેઠા છો. એ કોઈ સામાન્ય પ્રસંગ નથી. 7મા અધ્યાયમાં આપણે ચર્ચા કરી હતી ને, ભગવાન તમારા બધા માટે 2 શ્લોક બોલે છે. ભગવદ ગીતામાં 2 શ્લોક છે. એ કોઈ સામાન્ય નથી. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધે યતતામ અપિ સિદ્ધાનામ કશ્ચિન મા વેતિ તત્વત. મને કોઈ તત્વત જાણે એવો તો કોઈ વિરલો નીકળે. હજારો એવા હશે કે જે સિદ્ધિ પામવા માટે દોટ મુકતા હશે. હિમાલયની ગુફાઓમાં, ગિરનારની ગિરિકંદરાઓમાં યજ્ઞ કરવામાં અને એમાં દોટ મુકતા હશે, વેદો વાંચવામાં. પણ એવો તો કઈક વિરલો હશે કે જે મને જાણવાનો પ્રયત્ન કરશે. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનમાન મામ પ્રપદ્યંતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. વાસુદેવ જ બધું છે, કૃષ્ણ છે બધું છે, કૃષ્ણ છે સર્વ છે. આવું જાણતા હોય તો ભગવાન કે છે કે આવો મહાત્મા મળવો દુર્લભ છે. તો તમે બધા તમારા જીવનનું, તમારા દિવસનો ખૂબ જ મહત્વનો સમય મને આપી રહ્યા છો. તમારો બધાનો ખૂબ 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 હૃદયપૂર્વક આભારી છું. કારણ કે તમારા કારણે હું રીડિંગ કરી શકું, તમારા કારણે હું પ્રીચિંગ કરી શકું, મારું વારંવાર રિવિઝન થાય. એક વખત હું મહારાજને સાંભળતો હતો તો કહેતા હતા કે પ્રીચિંગ કરવાથી છે ને, લેક્ચર લેવાથી સામે કદાચ 100 જણા હોય, 200 હોય, 500 હોય કે 30-35 હોય, એમાંથી 200 માંથી કોઈ પવિત્ર થાય કે નહીં, કોઈ શુદ્ધ થાય કે નહીં, કોઈના જીવનમાં ચેન્જીસ આવે કે નહીં, પણ એક વ્યક્તિના જીવનમાં જરૂરથી ધીમે ધીમે પવિત્રતા આવશે, ચેન્જીસ આવશે. એ કોણ છે? કોણ છે ખબર છે? જે પ્રીચિંગ કરતા હોય ને. બીજા કોઈ સામે બેઠા હોય એનામાં કદાચ મારામાં એટલી યોગ્યતા ના હોય કે મારા શબ્દો હૃદય સોસરવા ના નીકળે. પણ તમને સમજાવવા માટે મારે તો વારંવાર રીડિંગ કરવું જ પડશે. મારે અલગ અલગ લેક્ચર સાંભળવા પડશે, અલગ અલગ બુક્સ. તો એનાથી એ તો શબ્દો કેવા છે? દિવ્ય છે. બરાબર. તો બીજું કોઈ શુદ્ધ થાય કે નહીં, બીજું કોઈ પવિત્ર થાય કે નહીં, પણ જે પ્રીચર્સ છે એ જરૂરથી ધીમે ધીમે ભક્તિમાં અપગ્રેડ થાય છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. તો દેવી અને આસુરી પ્રકૃતિ એવું આ અધ્યાયનું નામ છે. 16મો અધ્યાય જેની આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અને આ અધ્યાય આપણે પ્રેક્ટિકલ ચેપ્ટર છે. જેવું આપણે 14મો અધ્યાય જોયો હતો ને, સત્વ, રજ અને તમ ત્રણેય ગુણોની આપણે ચર્ચા કરી. બરાબર. તો હવે આજે આપણને ખબર પડી ગઈ હોય કે ભાઈ મારું કામ છે તમો ગુણી છે, રજોગુણી છે કે સત્વગુણી છે. ખ્યાલ આવી જાય તો તરત આપણે આપણી પોતાની જાતને રોકી લઈએ કે નહીં, આ તો તમો ગુણમાં છે, ના ચાલે, રજોગુણમાં છે, ના ચાલે. એવું જ આ ચેપ્ટર છે, એવું જ આ પ્રેક્ટિકલ ચેપ્ટર છે, એવું જ આ આત્મનિરીક્ષણની પદ્ધતિ છે. મેં તમને ત્યારે વાત કરી હતી કે અત્યારે કોઈ માણસોને સલાહ નથી દેવાતી. કોઈકને સલાહ દેવા જાવ તો મને બધી ખબર પડે છે, ત્યાંથી જ ચાલુ કરે. પેલા તો મને બધી ખબર, તમારે મને સલાહ દેવાની જરૂર નથી, તમારે અમારી જિંદગીમાં ઇન્ટરફિયર કરવાની જરૂર નથી. બરાબર. તો સલાહ કોણ દે? તો કે આપણે જાતે જ આપવી પડશે આપણી જાતને. તો ક્યાંથી મળશે? ભગવદ ગીતામાંથી. 14મો અધ્યાય, 16મો અધ્યાય, 17મો અધ્યાય, આ બધા કેવા છે? આત્મનિરીક્ષણના ચેપ્ટર્સ છે આ બધા. તો જોઈએ કે આપણે બધા ક્યાં છીએ. દૈવી ગુણ અને આસુરી ગુણોની ભગવાન આજે ચર્ચા કરવાના છે. એનાથી તમને ને મને ખબર પડશે કે આપણે ક્યાં છીએ. તો શરૂઆત ભગવાન દ્વારા થઈ રહી છે. શ્રી ભગવાન ઉવાચ. હવે એકચ્યુઅલી ગઈકાલે ધામની વાત થઈ હતી. ભગવાને કીધું મારું ધામ કેવું છે. ન તદ્ભાસતે સૂર્યો, ન શશાંકો, ન પાવક યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. આ બધી ચર્ચાઓ થઈ. બરાબર ને? કે અહીંયા આવ્યા પછી કોઈ પાછું જાતું નથી. પણ ભગવાન એ ધામમાં આવવા માટેનું ક્વોલિફિકેશન શું? કેવા કેવા ગુણો હોય તો ધામમાં જઈ શકાય? એટલા માટે આ અધ્યાયની
ભગવાન શરૂઆત કરી ભાઈ ધામમાં આવવા માટે દૈવી ગુણોની જરૂર પડશે. આસુરી ગુણો હશે તો ધામમાં જઈ શકાય નહીં. દૈવી ગુણોની જરૂર પડશે. એક પિતાજી છે અને એના 4 દીકરાઓ છે. એમાંથી એક દીકરો એવો છે કે ભાઈ ના ના પપ્પા મારે તમારી સાથે નથી રહેવું. તમે જ અહીંયા બધું કહેવાય કે જો હુકુમી કરો છો, આમ જ થવું જોઈએ, આમ જ કરવું જોઈએ, આટલા જ પૈસા વાપરવાના, આમ કરવું જોઈએ, બરાબર, મારે તમારી અંડરમાં નથી રહેવું, મારે જુદું થઈ જવું છે. તો બાળક જુદો થઈ ગયો, જુદો રહેવા જતો રહ્યો. અને પછી ત્યાં ગયો ને તો સંગ એવો થયો, કોનો? માયાનો. માયાનો સંગ થયો અને ભાઈ છે એ જુગારી, વ્યસની, વ્યભિચારી, બરાબર. પછી ઘણી બધી કુટેવો એના જીવનમાં આવી ગઈ. પછી એને પાછું પપ્પા પાસે આવવું હોય, એને રિયલાઇઝ થાય, અમુક સમયે રિયલાઇઝેશન થાય કે સાલું પપ્પાથી દૂર તો થયો પણ સાલું આમાં આ જીવન બહુ કહેવાય કે સારું નથી હું જીવી રહ્યો અને આ પાપ કર્મ છે, આ સારું નથી. આવું ક્યારેક રિયલાઇઝેશન થાય તો એમ થાય કે પપ્પા મારે પાછું તમારી પાસે આવવું છે. તો પપ્પા શું કે બેટા આવી જાય એનો વાંધો નથી, હું પણ તારી ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઉં છું. જેટલું તારે આવવાની આતુરતા છે એના કરતા મને 50 ગણી 100 ગણી વધારે હું તારી રાહ જોઈ રહી છું કેટલાય વર્ષોથી, બરાબર. સેમ કૃષ્ણ આપણી રાહ જોઈ રહ્યા છે. પણ શું કે છે પપ્પા હોય તો શું કે ભાઈ બેટા તું જુદો રહ્યો, તારો સંગ બગડ્યો એટલે તું વ્યસની થઈ ગયો, દારૂ, આલ્કોહોલ, ડ્રગ્સ, વ્યભિચાર. તો પેલા એક કામ કર ને, તું સુધરી જા, તું ત્યાં સુધરી જા, આ બધું છોડવાનો ધીમે ધીમે પ્રયત્ન કરી અને સુધરીને આવ. શું કામ? તો કે અહીંયા બીજા તારા 3 ભાઈઓ છે. કારણ 4 ભાઈઓ હતા, એક ભાઈ જુદો થઈ ગયો, તો તારા બીજા 3 ભાઈઓ છે ને, તું આવી રીતના અહીંયા આવીને જો આ બધું ચાલુ રાખીશ, દારૂ, વ્યસન, જુગાર, વ્યભિચાર, તો શું થશે? તો કે બીજા તારા 3 ભાઈઓ છે ને એ તારી સંગતમાં રહીને બગડી જશે, બરાબર. તો ભગવાન એટલા માટે આપણને ભગવદ્ ગીતા આપે છે. ભગવાન ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને ભગવાન બીમારીની દવા પણ આપે છે. ભગવદ્ ગીતા શું છે? ભગવદ્ ગીતા એ દવા છે. આપણે બધા બીમાર છીએ, આપણે બધા માયાથી ગ્રસિત છીએ, બીમાર છીએ અને એની ટ્રીટમેન્ટ છે ભગવદ્ ગીતામાં ભગવાન સ્વયં આપણને આપે છે ડોક્ટર બનીને. તો આ અધ્યાય એવો છે કે જેમાં ભગવાન આપણી ટ્રીટમેન્ટ કરવા માંગે છે. ભગવાન ઈચ્છે છે કે તમે આવો ધામમાં. તો પેલો શ્લોક, શ્રી ભગવાન ઉવાચ. હવે તમને બધાને ક્લિયર હશે કે ભગવદ્ ગીતામાં જ્યારે જ્યારે ભગવાન દ્વારા શ્લોક બોલાય છે ત્યારે શું આવે? શ્રી ભગવાન ઉવાચ. કેશવ નથી આવતા. કેશવ ઉવાચ, માધવ ઉવાચ. નામ તો ભગવાનના કેટલા છે, અગણિત નામ છે, પણ છતાં અહીંયા શું કે છે? ભગવાન ઉવાચ. લખેલું કોને? હેન્ડ રાઇટિંગ કોના? ગણેશજીના, ગણપતિજી. અને બોલવા વાળા કોણ? વેદવ્યાસ, બરાબર. વેદવ્યાસજી કોણ? તો કે ભગવાન સ્વયં. ગણપતિ કોણ? તો કે દેવોના દેવ મહાદેવના પરમ પ્રિય અને આપણા બધાના વિઘ્નહર્તા એવા ગણપતિજી લખી રહ્યા છે. પણ ગણપતિજી એ વિરોધ નથી કર્યો કે ભાઈ આયા શ્રી ભગવાન ઉવાચ હું નહીં લખું, આ તમે કહો તો કેશવ લખું, માધવ લખું. કા? તો કે દેવોના દેવ મહાદેવ મારા પપ્પા છે, ભગવાન છે, તમે કૃષ્ણને ભગવાન કહો તો ચાલે નહીં. આપણા બધાના આવું. કાલે એક ઓલા માતાજી, અચ્છા બિની માતાજી જ કાલ કહેતા હતા ને કે ઓલા ઇસ્કોનમાં ભક્ત આવ્યા, તિલક ને બધું કરે, તો કે હવે કે ભગવદ્ ગીતા ને કાં તો કે એ લોકો મહાદેવને નથી માનતા, બરાબર. અત્યારે શાસ્ત્ર વાંચો, તમે ભક્તોનો સંગ કરો, ભગવદ્ ગીતા સમજો તો તમને ખ્યાલ આવે. તો એવા ગણપતિજીએ વિરોધ નહોતો કર્યો, આપણે વિરોધ કરીએ છીએ. ગણપતિએ એમ કીધું કે ના ના અહીંયા લખે છે તો બરાબર છે. અહીંયા 7.7 એમ કીધું કે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય, કે હે અર્જુન મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. તો ત્યાં ચોખવટ નહોતી પાડી કૃષ્ણએ કે જો ભાઈ મારાથી શ્રેષ્ઠ એવું તત્વમાં એક શિવજી છે, એક બ્રહ્માજી છે, અમે ત્રણેય એક લેવલના છીએ અને બધા તત્વો અમારી નીચે. આવું નહીં. કૃષ્ણએ ક્લિયર કટ કીધું કે મારાથી શ્રેષ્ઠ કોઈ પણ નહીં. પછી શિવજી પણ નહીં, બ્રહ્માજી નહીં, ઇન્દ્ર નહીં, દેવી દેવતાઓ નહીં, કોઈ પણ નહીં. એકદમ નીટ એન્ડ ક્લીન ભગવદ્ ગીતાની અંદર, બરાબર. એવું નહીં કે ભાઈ આ ભગવાન છે ને ઓલાય ભગવાન છે ને તે નહીં. ભગવાન કે ક્લિયર કટ ભગવાન હું એક જ છું, બરાબર. અને આનો વિરોધ વેદવ્યાસજી, નારદજી, પછી દેવર્ષિઓ બીજા બધા અસ્થિત, બરાબર, દેવલ ઋષિ, અંગીરા ઋષિ અને સ્વયં ગણપતિજી. સ્વયં આપણને એમ થાય કે આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ, પણ બધા દેવી દેવતાઓના રાજા ઇન્દ્ર છે એ કૃષ્ણની પૂજા કરી રહ્યા છે, એનો વિરોધ નથી. આપણને એમ થાય કે મહાદેવની પૂજા કરીએ, દેવોના દેવ મહાદેવ, એનાથી મોટા તો બીજો કોઈ દેવ નથી, બરાબર. દેવોના દેવ મહાદેવ પરમ કૃપાળુ, એ મહાદેવ એમ કે છે કે આરાધના નામ સર્વેશામ વિષ્ણુર આરાધના પરમ. માતા પાર્વતીજીને
આપણે બધા કન્ફ્યુઝ હોઈએ છીએ. આપણે બધા કેવા છીએ? કન્ફ્યુઝ. કોની ભક્તિ કરવી, શું કરવી, સતત કન્ફ્યુઝ. તો ભગવદ્ ગીતા જયારે પરંપરામાંથી સાંભળીએ તો આ કન્ફ્યુઝન આપણી દૂર થાય. ભગવાન કે છે, ભરત પુત્ર, પેલો ગુણ છે નિર્ભયતા. દૈવી ગુણમાં સૌથી પહેલી ક્વોલિટી ભગવાન જે વર્ણન કરે છે, નિર્ભયતા. નિર્ભયતા ક્યારે આવે? જ્યારે ભગવાન ઉપર તમારી સંપૂર્ણ ડિપેન્ડન્સી એટલે આધાર, કે ના ના મારા તો કૃષ્ણ સિવાય કોઈ નહીં, તો નિર્ભયતા આવે. અને શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે સંન્યાસ પણ ત્યારે લેવો જોઈએ જ્યારે હૃદયમાં નિર્ભયતા નામનો ગુણ 500% પ્રગટ થઈ ગયો હોય. બરાબર. અને સંન્યાસ લીધા પછી આપણને એમ થાય કે ના ના મારું કોણ? વૃદ્ધાવસ્થામાં મારા બાળકો નહીં હોય, કારણ કે બધાને છોડીને જતા રહ્યા ને. કૃષ્ણ પ્રત્યાર્થે વૃંદાવન તો ગયા, પછી વૃદ્ધ તો થવાનું ને એક દિવસ. પછી આપણને એમ થાય કે વૃદ્ધાવસ્થામાં મારી સારવાર કોણ કરશે, મારી ટ્રીટમેન્ટ કોણ કરશે? તો નિર્ભયતા નથી ડેવલપ થયું તો સંન્યાસ લેવો જોઈએ નહીં. ગૃહસ્થાશ્રમમાં રહેવાનું, ભગવાનની ભક્તિ કરવાનું. મેં તમને વાત કરી હતી કે અમારે જન્માષ્ટમીમાં વૃંદાવનમાંથી સંતો આવે દર વર્ષે. એમાંના એક નાના એવા, હજી બહુ મોટી એજ નથી, 35-40 વર્ષની એજ, એવા એક બ્રહ્મચારી છે, જગતપાલક પ્રભુ કરીને વૃંદાવનમાં ધામમાં વાસ કરી રહ્યા છે, ઠાકોરજીની સેવા કરે છે. તો આની પહેલાના લેવલોમાં પણ મેં વાત કરી હતી, ત્યારે તાજો કિસ્સો હતો, મને પાછો અત્યારે યાદ આવ્યું કે નિર્ભયતા કોને કહેવાય. તો એક વખત જતા હતા આપણા જેવા કોઈ વૃંદાવનમાં ગયા અને કોન્ટેક્ટ હતો, પ્રભુજીને કીધું, પ્રભુજી તમે જગ્યાઓ બધી બતાવશો? કારણ કે વૃંદાવન છે ને એની અંદર 3 મહિના રોકાવ ને તો બધી લીલાસ્થલીઓ તમે પૂર્ણ કરી શકો એમ નથી, એટલી બધી લીલાસ્થલીઓ છે. તો પ્રભુજીને કીધું મેન લીલાસ્થલી બતાવશો? પ્રભુજી કે કાંઈ વાંધો નહીં, ચાલો હું બાઇક લઈને તમને હું લઈ જઈશ અને બધી મેન સ્થળે તમને દર્શન કરાવું. જતા હતા, એમાં પડી ગયા, કોઈ કૂતરું કે ભૂંડડું આડું આવ્યું ને પડી ગયા. અને અહીંથી આ જે ખંભાનો ભાગ છે ને, અહીંથી કમ્પ્લીટલી બ્રેક થઈ ગયો, આગળ ને પાછળ. બરાબર. ટેન્ડન બધા તૂટી ગયા, હાડકા બ્રેક થઈ ગયા. બરાબર. શરૂઆતમાં મથુરા લઈ ગયા, પછી દિલ્હીની એક સારી એવી નામચીન હોસ્પિટલમાં લઈ ગયા. ખર્ચો 4 લાખથી વધારે એવું બિલ શરૂઆતમાં કીધું. તો બધા ભક્તો હોય તો અમે બધાએ ફોન કર્યો, બરાબર, કે ભાઈ કાંઈ પણ જરૂરિયાત હોય, ઇવન અમે તો ડિપોઝિટ જ કરી દીધા હતા, ભાઈ થોડું ઘણું જે કઈ અમારાથી થાય એ તમને હેલ્પ કરીએ. કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે બ્રાહ્મણોને દાન કરવું જોઈએ, વૈષ્ણવોને દાન કરવું જોઈએ, મંદિરમાં દાન કરવું જોઈએ, બહુ ક્લિયર કટ છે ગાઈડલાઈન દાન ક્યાં કરવું. અમે એમના એકાઉન્ટ ગૂગલ પે માં નંબર તો હોય, નંબરથી સીધું ટ્રાન્સફર કરી દીધું. એનો ફોન આવ્યો કે ભાઈ તમે કેમ ટ્રાન્સફર કર્યું? કે મારે જરૂર નથી, કે રાધા રાણીની મારી ઉપર બહુ કૃપા છે, કૃષ્ણની મારા ઉપર બહુ કૃપા છે ને બહુ ચિંતાનો વિષય નથી, બધું થઈ જશે, તમે ટેન્શન નહીં લ્યો. અમને બધાને ઉલટાનું, અમને ચિંતા થાય કે આ બ્રહ્મચારી છે, એની પાસે ખિસ્સામાં પૈસા ના હોય, 4-4.5 લાખ રૂપિયાનું ઓપરેશન ક્યાંથી થશે? તો કે ના ના ચિંતા ના કરો, બધું થઈ જશે. બરાબર. જયારે બિલ આપવાનો સમય આવે છે તો કોર્પોરેટ હોસ્પિટલના મેનેજમેન્ટમાંથી ગાઈડલાઈન આવે છે, ત્યાંથી નિર્દેશ આવે છે કે ભાઈ આ વ્યક્તિનો 1 પણ રૂપિયો લેવાનો થતો નથી. આને કહેવાય ભગવાન ઉપરનો ભરોસો. આપણે હોય તો જયારે ભગવાન ઉપર સંપૂર્ણ ભરોસો હોય તો ભગવાન યોગ સેમમ વહામ યહમ કરે. આપણને તો ભરોસો નથી ભગવાન ઉપર, તો ક્યાંથી યોગ સેમમ વહામ યહમ થાય? નિર્ભયતા બહુ જરૂરી છે. અને ક્યારે નિર્ભયતા આવે? જેમ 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 સેવા કરતા જાય તેમ તેમ આપણામાં નિર્ભયતા ટોપ મોસ્ટ ગુણ છે. હવે આ બધા ગુણ છે તો એક એક ગુણની પ્રેક્ટિસ કરવાની, કે ના આજે હું નિર્ભયતાની પ્રેક્ટિસ કરીશ, આવતીકાલે આત્મશુદ્ધિની પ્રેક્ટિસ કરીશ. નહીં, આવું શું કરવાનું? કૃષ્ણ ભક્તિ કરવાની, ભગવાનના નામ પ્રભુની સેવા કરવાની. કઈ રીતના? જપ કરી, તો ઓટોમેટિક આ બધા ગુણ આપણામાં ડેવલપ થાય. બીજો ગુણ સત્વ સંશુદ્ધિ, એટલે કે આત્મશુદ્ધિ. આત્મશુદ્ધિ કઈ રીતના થાય? એવો કોઈ બજારમાં કોઈ એવો સાબુ મળે છે ને લક્ષનો કેવો લઈ આવી અને નાઈ લઈએ એટલે તો કે આજના આત્મશુદ્ધિ થઈ ગઈ, સાબુ લઈ આવું કઈ છે? નહીં. એનાથી શરીર શુદ્ધ થાય. આમ તો એ બધા સાબુમાં કેટલું બધું કેમિકલ ને બોન પાવડર ને ઘણું બધું આવતું હોય છે. ઇવન આ મંદિરમાં જે કઈ સેવા કરતા હોય એ સાબુથી પણ ના થાય. એ ગૌ માતામાંથી બને છે સાબુ, ગૌમૂત્ર ને અર્ક ને બધું મિક્સ કરીને નેચરલ સોપ પણ બને છે. એ લોકો એનાથી નહીં. બાકી આપણે જે યુઝ કરીએ સોપ પણ ના નહીં, કારણ કે કૃષ્ણને અર્પણ કરવાનું છે ને શરીર, કૃષ્ણની સેવા કરવા દેવાની. તો એવા બોન પાવડર નાખેલું અને કેટલું બધું હોય છે, ચરબી મિક્સ કરેલી ને આવી બધી વસ્તુથી સ્નાન કરીને તમે ઠાકોરજીની સેવા ના કરી શકો. બરાબર. તો વાત થાય સત્વ સંશુદ્ધિની. કઈ રીતના થાય? તો કે ભાઈ નીતિ નિયમોનું પાલન કરીને ધીમે ધીમે ચેતના શુદ્ધ થાય. જેમ જેમ પ્રસાદ ભગવાનને ભોગ લગાડીએ, જપ કરીએ, માળા કરીએ, એમ એમ શું થાય?
ચેતના શુદ્ધ થાય. અને એક વખત ચેતના શુદ્ધ થાય ને, નામનિષ્ઠદાસ પ્રભુજી સમજાવે છે કે પ્યુરિટી ઇઝ ફોર્સ. તમે જો ઇસ્કોનના ભક્તો સવારે 3:30 વાગે ઉઠે, એમાં વૃંદાવનમાં તો 3 વાગે ઉઠવું પડે, બરાબર, વહેલું ઉઠવું પડે, કારણ કે મંગલા આરતી 4:10 ચાલુ થઈ જાય. તો તમે 3 વાગે ઉઠો, સ્નાન કરો, તૈયાર થાવ, તિલક કરો, આચમન કરો અને ત્યાં પહોંચો જે તે જગ્યાએ, તો ઓલમોસ્ટ 1 કલાક તો થઈ જાય, સ્વાભાવિક છે. તો 3 વાગે ઉઠવું પડે. તો એ લોકો 3 વાગે ઉઠે, છતાં પણ તમે જો આખો દિવસ એનો ઉત્સાહ, સાંજના 7 વાગે તમને બુક દેવા આવે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં, તો એનો ઉત્સાહ સેમ જળવાઈ રહે, સેમ. સાંજે સંધ્યાકાલીન સત્સંગ હોય અથવા સંધ્યા આરતીમાં જે કીર્તન થાય અને એ લોકો જે નૃત્ય કરતા હોય, તો તમને એમ થાય કે આ બધા સવારે 10 વાગે આરામથી ઉઠતા હશે ને એટલે આટલી સ્ફૂર્તિ હશે. નહીં, 3:30 વાગે ઉઠે, સવારમાં 3 વાગે ઉઠે, તોય સાંજના 7 વાગ્યાના સંધ્યા આરતીમાં એટલી ને એટલી સ્ફૂર્તિ જોવા મળે. બપોરના ધોમ ધકતા તડકામાં બુક ડિસ્ટ્રીબ્યુશન લોકો કરતા હોય છે. તો આ શક્તિ ક્યાંથી આવે? તમે એક દિવસ તો જોજો, 3 વાગે ઉઠીને પછી બપોરના ઊંઘ પણ નહીં લેવાની અને ગામમાં ફરવાનું, બુક ડિસ્ટ્રીબ્યુટ કરવાનું, અલગ અલગ પ્રકારના માણસો મળે અને તમને કડવા વેણ પણ કહે, તમને ના સંભળાવવાનું પણ સંભળાવે, અને છતાં તમારા મુખ ઉપર સ્મિત હોય અને એકદમ સરળતાથી તમે એને સમજાવતા હોય. બહુ અઘરું છે, વેરી ડિફિકલ્ટ. પણ ક્યાંથી આવે? તો કે પ્યુરિટી ઇઝ ફોર્સ. જેમ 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 પવિત્રતા આવે ને, આ વસ્તુ ઓટોમેટિક ડેવલપ થાય. સ્પેશિયલ એના માટે પ્રયત્ન કરવાની જરૂર નથી, બરાબર. તો આગળનો ગુણ આવે છે આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન. આપણે બધા શું કરીએ છીએ? મેં તમારો બધાનો આભાર પ્રગટ કર્યો આ સેશન શરૂઆત થઈ ત્યારે જ, કારણ કે તમે બધા આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન કરો છો અને મને કરાવડાવો છો, બરાબર છે. તો આ દેવી ગુણ છે. આ કેવો છે? રોજ જે ભગવદ્ ગીતામાં આવું લેવલ 1 જોઈન કરવું, લેવલ 2 શ્રીમદ ભાગવતમ જે સ્વયં ભગવાન છે, બરાબર, સ્વયં ભગવાન શ્રીમદ ભાગવત મહાપુરાણ નું શ્રવણ કરવું એ કોઈ સામાન્ય પ્રસંગ નથી, સામાન્ય ઘટના નથી. દૈવી ગુણ છે, બધામાં નથી હોતો. તમારી આજુબાજુમાં નજર કરી લો, કેટલા વ્યક્તિ રોજ ભગવદ્ ગીતા ભાગવતમ નું પઠન પાઠન કરી શકે છે? કેટલા નથી કરી શકતા? તો આગળ દાન. દાનની મેં તમને વાત કરી હતી, આની પેલા 12મા અધ્યાયમાં ચર્ચા કરી હતી. અહીંયા પણ દાન આવશે ને આવતીકાલે 17મા અધ્યાયમાં દાનની બહુ ક્લેરિટી આવશે. તો હમણાં મેં તમને કીધું એમ કે દાન ક્યાં કરવું ને બહુ જરૂરી છે સમજવું. આપણે બધા, ખાસ તો આપણે બધા ગુજરાતીઓનો બહુ સ્વભાવ હોય કે ના દાન તો કરવું, આપણે બધા કરીએ, આમ જનરલી બધા કરે છે. આપણે જેમ જેમ ઓળખીએ છીએ એમ આપણે એવું લાગે ગુજરાતીઓ બહુ બધું દાન કરતા હોય છે. પણ ધ્યાન રાખવું પડે, ગમે એને દાન નથી થઈ જતું. ગમે ત્યાં ઉભા રહ્યા અને બસ માંથી ઉતર્યા ને કોઈ ભિખારી માંગવા આવે છે ને તમે આપી દો, એટલે જોવું પડે. આપણને એમ થાય કઈ રીતના ખબર પડે પૈસા લઈ જશે ને ક્યાં વાપરશે? તો એવી જગ્યાએ એવું તો કોઈ દાન જ નહીં કરવાનું, દાન જ નહીં કરવાનું, બરાબર. બહુ ધ્યાન રાખવું પડે. ફસાઈ જાય, ઉલટાના દાન કરીને ફસાઈ જાય. આવો દાખલો આપણે કયો જોયો હતો આગળ? કયો પ્રસંગ હતો? દાન કરીને ફસાઈ ગયા હતા રાજા. મૃગ રાજા. નૃગ રાજા. નૃગ રાજા. ગાયનું દાન સર્વશ્રેષ્ઠ દાનમાં આવે. એવું દાન કરીને પણ એનું ભલું થયું નહીં. તો તમને મને એવું લાગે છે કે 10 રૂપિયા ને 5 રૂપિયા દઈને 2 કેળા દઈને આપણું ભલું થઈ જશે. બહુ અઘરું છે. ભગવદ્ ગીતા વાંચો, ભગવદ્ ગીતા સમજો. જો દાન છોડવાનું નથી. યજ્ઞ, દાન અને તપ ન ત્યાજ્યમ. ભગવાનનો ડાયરેક્ટ ઓર્ડર છે કે આ 3 વસ્તુ કોઈ દી નહીં છોડવાની. યજ્ઞ, દાન, તપ. પણ કઈ રીતના કરવું ને ભગવદ્ ગીતામાંથી શીખવાનું. પછી આગળ આવે છે દમશ્ચ. દમશ્ચ એટલે ઇન્દ્રિય ઉપરનો કંટ્રોલ, આત્મસંયમ. અરે આ સવારથી લઈને સાંજ સુધી આપણે એક જ વસ્તુ ઉપર ફોકસ કરીએ. શું? મને મજા કેમ આવે? આ જ છે ને મૂળ મુદ્દો. તો આપણી જિંદગીનો મૂળ મુદ્દો આ છે. આમ તો સવારથી લઈને નહીં, પણ જ્યારથી આપણે સમજણા થયા ને ત્યારથી મૃત્યુ પર્યંત આપણે એક જ વસ્તુનો વિચાર કરીએ કે મને કેમ મજા આવે? આટલા પૈસા ભેગા કરું તો મને ગમે, આવી સ્ત્રીને હું પામું તો મને ગમે, આવી કાર હું લઉં તો મને ગમે, આવો બંગલો બનાવું તો મને ગમે, આવા કપડા પહેરું તો મને ગમે. સતત શેનું સેવન થાય છે? તો કે ઇન્દ્રિય વિષયોનું સતત. તો ભગવાન એમ કે છે કે આત્મસંયમ, ઇન્દ્રિયના વિષયોનું સેવન કરવામાં કંટ્રોલ રાખવો જોઈએ. કારણ કે આખો દિવસ આપણે પૈસા પૈસા પૈસા, મારી પત્ની મારી પત્ની, મારા બાળકો મારા બાળકો, તો અથા તો બ્રહ્મ જિજ્ઞાસા ક્યારે કરશો તમે? ઋષિ મુનિઓને ખબર હતી ને, ઋષિ મુનિઓ વેદોમાં લખીને ગયા છે, વેદોની રૂચા છે, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, બરાબર. તો કઈ થોડું ખોટું છે?
મનુષ્ય જીવન છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે એને વેસ્ટ કરી નાખીએ છીએ. શેના માટે? મજા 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 માટે. અને એના કારણે આપણે નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય, આવતો જન્મ પ્રાપ્ત થાય ને આપણે બહુ દુઃખી થઈએ છીએ. આગળ આવે છે યજ્ઞ પરાયણતા. યજ્ઞ કરવો એ દૈવિક ગુણમાં આવે છે. તો યજ્ઞ કયો? બોલો. સ્વાહા સ્વાહા. કયો યજ્ઞ કરશું? બોલો. કળિયુગમાં કયો યજ્ઞ? મહામંત્ર. વેરી બોલ. ખૂબ સરસ. જો બધાને ખબર છે. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. સ્વયં ભગવાન 10મા અધ્યાયમાં કે છે કે બધા જ યજ્ઞોમાં હું જપ યજ્ઞ છું. ભગવાન એવું નથી કહેતા કે યજ્ઞોમાં સ્વાહા સ્વાહા વાળો હું યજ્ઞ છું, નવચંડી યજ્ઞ હું છું. કેટલાય બધા યજ્ઞ પ્રકાર થાય છે. કર્મકાંડી બ્રાહ્મણો હોય એને વધારે ખ્યાલ હોય, આપને ન ખ્યાલ હોય. તો કેટલા પણ ભગવાન એમ કે છે કે નહીં, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. તો આપણે બધાએ જપ યજ્ઞ કરવો જોઈએ. બરાબર, સાથે મળીને. અને આ જપ યજ્ઞ કેવો છે? બધા કરી શકે. બાળકો કરી શકે, ગૃહસ્થો કરી શકે, વૃદ્ધો કરી શકે, અને ગમે ત્યાં કરી શકો છો ને. જયારે ઓલો સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે ને, એ કળિયુગમાં બહુ અઘરો છે. શું કામ અઘરો છે? તો કે એમાં ચોખ્ખું સમિધ જોઈએ. અંદર જે કઈ તમે જે હોમો ને કુંડમાં ચોખ્ખું જોઈએ. પર્ટિક્યુલર લાકડાનો નિર્દેશ થયો છે કે હવે આંબાનું લાકડું હોય, બરાબર, પીપળનું હોય, આવા કઈક 7 પ્રકારના લાકડા મને નામ નથી આવડતા, પણ એ પર્ટિક્યુલર જોઈએ. એમ એવું ન હોય કે ઓલા ફર્નિચર બન્યું હતું, સનમાઈકાના કટકા વૈધા હતા ને કાઢીને હવન ચાલુ. મેં જોયું છે આવું. એટલે હું કહું છું કે ફર્નિચરના કટકા વૈધા હોય, બહાર પડ્યા હોય અને એ ચાલુ કરે. તમે વિચાર કરો, ફર્નિચર ની જે સનમાઈકો હોય, બરાબર, બોન પાવડર થી બનતો હોય, હાડકાના ક્રશ કરીને એમાંથી બધું બનતું હોય છે. અને તમને એમ લાગે કે આપણે એનાથી હવન કરીએ. ઇઝ ઇટ પોસિબલ? કળિયુગમાં શક્ય નથી, બહુ અઘરું. તમને એમ થાય કે હું ઘી હોમું છું. શાસ્ત્રોમાં નિર્દેશ છે કે યજ્ઞ કુંડમાં તમે જે ઘી હોમો, તો પેલું તો દેશી ગાયનું ઘી હોવું જોઈએ. બીજું, એ દેશી ગાય છે હંમેશા ઓર્ગેનિક ખાતી હોવી જોઈએ. દવા છાંટેલું એને ખવડાવીને એમાંથી દૂધ આવે ને એ ઘી દેવતાઓ પીતા નથી. બરાબર. બીજું, એ ગાય એવી હોવી જોઈએ કે જેના જન્મથી લઈને મૃત્યુ સુધી તમે એની સેવા કરવાના હોય. ગાય જન્મથી લઈને મૃત્યુ સુધી તમે એની સેવા કરવાનો હોય, તમારા આંગણામાં બાંધેલી હોવી જોઈએ. પણ આપણે બધા કેવું થાય, બજારમાંથી ઘી લઈ આવીએ, આપણને એમ થાય ગાયનું શુદ્ધ ઘી, ગાયનું શુદ્ધ ઘી. પણ પ્રોબ્લેમ મોટો શું છે ખબર છે? કે એ બધા જ જે કઈ માલધારીઓ છે, ભરવાડ છે, બધા ગાયની સેવા ત્યાં સુધી જ કરે છે જ્યાં સુધી એ દૂધણી છે. બરાબર છે. જેવું એ ગાય છે દૂધ આપવાનું બંધ કરે છે, તો એ ગાયની હાલત બહુ ખરાબ છે. જોવામાં આવે છે ગૌશાળાએ મોકલી દે છે, કતલખાના મોકલી દે છે. કા? સ્વાર્થ પૂરો થઈ ગયો. તમને એવું લાગે છે કે એ ગાયનું ઘી થી હું યજ્ઞ કરીશ અને મને ફળ પ્રાપ્ત થાય. ના થાય. ગાય ઘરે હોવી જોઈએ, બાંધવી પડે. બરાબર. ખૂબ અઘરું છે ને. પછી તો કે બ્રાહ્મણ એવો હોવો જોઈએ કે જે ચારિત્ર, મન, કર્મ, વચન થી પવિત્ર હોય. આવો બ્રાહ્મણ જોઈએ કે જેને વેદોના મંત્રોચ્ચાર એકદમ સટીક હોવા જોઈએ. વેદના મંત્રોમાં બિલકુલ ના ચાલે. ઊંચો સ્વર તો ઊંચો સ્વર જ જોઈએ અને નીચો સ્વર તો નીચો સ્વર જોઈએ. આપણા જેવું ના ચાલે. બરાબર. વેદોના મંત્રમાં બહુ સ્ટ્રિક્ટ હોય. કારણ કે જરા કે ઉચ્ચારણ જો ફરક થયો તો અર્થ બદલી જાય, ફળ બદલી જાય. બરાબર. શુદ્ધ ઉચ્ચારણ જોઈએ, એનું ચરિત્ર, એમની સાધના. કારણ કે તમે ઘરે નવચંડી યજ્ઞ કરાવો, બ્રાહ્મણ આવે તમારે ત્યાં અને ધારો કે તમે ફળ માંગ્યું છે કે ભાઈ મારું ઘરનું મકાન બની જાય તો નવચંડી યજ્ઞ હું કરું. બ્રાહ્મણ આવીને યજ્ઞ કરે છે, પણ એ બ્રાહ્મણ ફળ અપાવે એની સાધના ના મળે. તમારામાં તો યોગ્યતા નથી, આપણામાં. આપણે કોઈ સાધના નથી કર્યું, આપણે કોઈ તપ નથી કર્યો, અને આપણને ઇવન એ દેવી દેવતા પ્રત્યે એટલો પ્રેમ પણ નથી. હું બહુ ક્લિયરલી કહી દઉં, આપણને એટલો પ્રેમ પણ નથી. આપણે તો સ્વાર્થ છે. બરાબર. તો હવે આપણા સ્વાર્થને બળે આપણને નહીં આપે ફળ. તો ફળ કયા બળે આપશે? તો કે જે ઓલા બ્રાહ્મણ આવ્યા ને એની સાધના જોરદાર હોય. એટલે સાધના કરી અને દેવી દેવતાઓને આહવાન કરીને પ્રાર્થના કરે કે ભાઈ મારા યજમાનમાં શુદ્ધતા નથી, પવિત્રતા નથી, પણ હું તમારો સાધક છું અને મારા તપના બળે એને આપું. આવા બ્રાહ્મણો કેટલા હતા કે એના તપના બળે તમને અને મને ફળ અપાવી શકે? બરાબર. તો વેરી ડિફિકલ્ટ, વેરી ડિફિકલ્ટ. ખૂબ જ અઘરું છે. તો આ યજ્ઞ પ્રેક્ટિકલી પોસિબલ નથી થતા. સ્વાહા સ્વાહા વાળા યજ્ઞ છે એ નથી પોસિબલ થતા. તો આગળ ગુણમાં આપણે આગળ વધીએ. યજ્ઞ પરાયણતા પછી વેદાધ્યયન. વેદાધ્યયન એટલે આપણે બધા અધ્યયન કરીએ છીએ વેદો. વેદો એટલે શું? વેદો એટલે વેદોનો સાર, શ્રીમદ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ. મન લગાવીને વાંચો તમે, શ્રવણ કરો, મનન કરો, અને સૌથી ઇમ્પોર્ટન્ટ બીજાને ભગવદ ગીતા ગિફ્ટ કરો. તમારી પાસે ઓછામાં ઓછી 5 કોપી ભગવદ ગીતાની હોવી જોઈએ. કેટલી?
5 કોપી મિનિમમ. તમારી જો તમારે કાર હોય ને કારમાં તમારે વારંવાર જવાનું થતું હોય તો તમારા કારમાં મિનિમમ 2 કોપી હોવી જોઈએ. તમારા જે જોબની જગ્યા છે ત્યાં તમારી પોતાની પર્સનલ 1 કોપી હોવી જોઈએ. ઘરે મિનિમમ 4-5 કોપી હોવી જોઈએ. શું કામ? ક્યારે તમને એવું લાગ્યું ઘરે કોઈ વ્યક્તિ આવ્યા અને એને જરાક પણ ઇન્ટરેસ્ટ બતાવે છે તમારી લાઈફસ્ટાઈલ પ્રત્યે, તમે તિલક કરો છો, કૃષ્ણ ભક્તિ પ્રત્યે જે ઈચ્છા દર્શાવે છે, તમારે ભગવદ ગીતા કાઢીને તરત ગિફ્ટ કરવી જોઈએ. કાલે વાંચ. સૌથી મોટું દાન છે. સૌથી મોટું દાન છે. તમે કોઈકને અન્ન આપશો, પૈસા આપશો, ક્યાં સુધી ચાલે? અન્ન આપો તો એક ટાઈમ ચાલે, બીજા ટાઈમે ભૂખ્યો થઈ જવાનું. પૈસા આપો, લાખો રૂપિયા આપો તો માણસોને કે સંતોષ થોડી થવાનું છે, બરાબર? પણ ભગવદ ગીતા એક વખત આપશો ને, ભગવદ દાન જશે, પૂરું થઈ ગયું. ફરીથી આ માથાકૂટમાં આવશે જ નહીં એ વ્યક્તિ. સૌથી મોટું દાન છે. ભગવાનને આ બહુ પ્રિય છે. તો વેદાધ્યયન, પછી આગળ આવે છે તપ. તપશ્ચર્યા 3 પ્રકારની: મન, વાણી અને કર્મ. મનથી તપ કરવું એટલે મનને ભગવાનમાં લગાડવું. વાણીથી તપ કરવું, વાણી દ્વારા માત્ર ભગવાનનું નામ, ઉચ્ચારણ, ગુણ, લીલાઓ નીકળવી જોઈએ, ફાલતુ વાતો નહીં, બરાબર? પછી કર્મ. કર્મ બધા કૃષ્ણને આપણે અર્પિત કરવા જોઈએ. હમણાં એકાદશી ગઈ તો જે લોકો એકાદશીનો ઉપવાસ કર્યા હશે બધાને ખબર હશે કે એકાદશીના દિવસે સાધના ચાર્ટ લેવલ 2 માં તમે આવશો ને તો સાધના ચાર્ટ ત્યાં ભરવાનો હોય અને હું શેર કરતો હોય. મોસ્ટલી મને જયારે સમય મળે તો હું શેર કરતો હોય ભાઈ ટોપ 5 જપા વોરિયર્સ કોણ છે, કે આજે 5 એવા કયા છે જેને સૌથી વધારે જપ કર્યા છે, એના હું નામ રાઉન્ડ લખતો હોય. તો આ વખતે એકાદશી ઉપર અમે જોયું તો 46 પાર્ટિસિપન્ટ એવા હતા, 46 કે જેના જપા અબોવ 16 રાઉન્ડ હતા. 16 માળા કરતા પણ વધારે કરતા હોય આવા 46 પાર્ટિસિપન્ટ હતા. વિચાર કરો. અને જે ટોપ 3 જે છે એ બધા 64 રાઉન્ડ વાળા. ટોપ 3 બધા 64, 64 રાઉન્ડ, 64 રાઉન્ડ, 64 રાઉન્ડ. હવે આ જયારે થાય તો બીજા દિવસે સવારે, કારણ કે જો તમે એક તો અન્ન નથી લીધું, શરીરનું તપ થઈ ગયું, તમે જપ કર્યા, વાણીનું તપ થઈ ગયું, મનનું તપ એની મેળે થાય, એની મેળે બાય ડિફોલ્ટ, બાય પ્રોડક્ટ, બરાબર? બાકી તમને એમ થાય કે ના ના મારે તો મન લગાડવું છે, હું એક જગ્યાએ બેસીને કૃષ્ણમાં મન લગાડું, નહીં લાગે, મન નહીં લાગે. જયારે વાણી નું તપ થશે, શરીર ઇન્દ્રિયોનું તપ થાય તો મનનું તપ એની બાય પ્રોડક્ટ. બાકી મન લગાડવું ઇટ્સ વેરી ડિફિકલ્ટ. અર્જુન કહે છે ને 6ઠા અધ્યાયમાં, ભગવાન તમે બાકીનું જે કઈ કયો હું કરી દઉં, બાકી હું તમે કયો તો ટોર્નેડો ને રોકી દઉં, ટોર્નેડો જે વાવાઝોડું ઝંઝાવાત રોકી દઉં. મન અઘરું છે ભગવાન, બીજો કઈક ઓપ્શન આપો ને. તો ખૂબ જ અઘરું છે. અને આગળ સાદાઈ, આર્જવમ, સરળતા. ભક્તિમાં આવવું અને સરળતા નામનો ગુણ હોય ને એ ભક્તિમાં બહુ જલ્દીથી આવી જાય. માતાજીઓમાં આ ગુણ હોય, સરળતા, સાદાઈ હોય, મનથી સરળતા. તમે માતાજીને સમજાવો કે ભગવાને આટલી આટલી જગ્યાએ એમ કીધું છે કે હું ભગવાન છું, શિવજી એવું કીધું છે, કૃષ્ણ ભગવાન છે શ્રીમદ ભાગવતમ રુદ્ર ગીતાની અંદર, બ્રહ્માજી આખી બ્રહ્મ સંહિતામાં ભરી ભરીને એક એક શ્લોકની અંદર લખે છે કે ગોવિંદમ આદુ પુરુષમ તમામ ભજામી. સુખદેવજી, વેદવ્યાસજી, બરાબર, લખે છે સુત ગોસ્વામી ભાગવતમની અંદર કે તે ચાંચ કલા પુંસ કૃષ્ણ તું ભગવાન છો. એમ આટલું તમે માતાજીને સમજાવો એટલે માતાજી એમ કહી દે ના ના પ્રભુજી બરાબર છે, ભગવાન કૃષ્ણ છે, ભક્તિ કરી દે, ચાલુ, તરત જ સ્ટ્રેટ ફોરવર્ડ. પ્રભુજી હોય તો પ્રભુજીના તર્ક વિતર્કો કોઈ દી પૂરા ના થાય. એમ કે અહીંયા તો આમ લખેલું છે, અહીંયા તો આમ લખેલું છે, અમે ઓલા પાસે સાંભળ્યું એને તો આમ કીધું તું અમને, ઓલા પુરાણમાં તો આમ લખેલું છે, પેલા પુરાણમાં તો આમ લખેલું છે. 18 પુરાણો છે, 6, 6 ને 6. સતોગુણી માટે 6, રજોગુણી માટે 6, તમોગુણી માટે 6. તમે કયા ગુણમાં છો એ મુજબનું પુરાણ તમારે વાંચવું જોઈએ. બધું આપણા માટે નથી, ધ્યાન રાખવું પડે. એવી રીતના વેદોમાં એવી રીતના છે. સ્વયં ભગવાન એમ કે છે ત્રૈગુણ્યા વિષયા વેદા ને ત્રૈગુણ્યો ભવાર્જુન. અર્જુન, વેદોમાં 3 ગુણો વિશેનું વર્ણન છે. એટલે વેદોના શબ્દ સ વાંચી ને જીવનમાં નથી ઉતારવાના. વેદોમાં તો બલિનો નિર્દેશ પણ છે કે ભાઈ પશુ બલિ આપવાની, આ નિર્દેશ વેદોમાં છે. આપણે ઉતારવાનું જીવનમાં નહીં. ભગવાન કહે છે ત્રૈગુણ્યા વિષયા વેદા ને ત્રૈગુણ્યો ભવાર્જુન. ઉપર ઉઠી જા અર્જુન. 3 ગુણોથી ઉપર ઉઠવાનું, જ્ઞાન લેવાનું, સમજવાનું, ઉપર ઉઠી જાય. ઘણા બધા છે ને આનો મિસયુઝ કરે, આનો દુરુપયોગ કરે. ના ના, જો વેદોમાં બલિનો ઉપયોગ છે. કેટલાય મૂર્ખાઓ એમ કે છે કે રામચંદ્રજી વનવાસમાં ગયા ને તો નોનવેજ ખાતા હતા, માંસાહાર કરતા હતા. કોઈ કે પ્રશ્ન પૂછ્યો હતો, બરાબર, શિલ પ્રભુપાદજીને કે રામચંદ્રજી કે પણ માંસાહારી હતા. તો શિલ પ્રભુપાદજીનો જવાબ હતો, જોરદાર જવાબ હતો, કે રામચંદ્રજી છે ને એ બધું ખાઈ શકે,
રામચંદ્રજી આખી સૃષ્ટિને ખાઈ શકે છે. એના માટે વેજ નોનવેજ જેવો ખરેખર કોઈ વિષય નથી, ખરેખર એવો નિર્દેશ નથી. પણ શીલ પ્રભુપાદજીનો જે જવાબ છે હું તમને કહું છું કે રામચંદ્રજી માટે એવો કોઈ નિર્દેશ નથી કે આ વેજ છે ના નોનવેજ છે. એની જ પ્રકૃતિ છે અને આખી પ્રકૃતિને ગળી જઈ શકે. આપણે વિશ્વરૂપ દર્શન જોયું હતું 11મો અધ્યાય, તો કૃષ્ણ જે છે એ તમને બધાને ખબર છે કે બધાના મોઢાને ચૂર્ણિત કરી રહ્યા હતા, દાંતમાં દબાવી. તો મતલબ કૃષ્ણ પણ નોન વેજીટેરિયન થઈ ગયા ને. પણ એનો વિષય જ નથી. વેજ નોનવેજ નો ભગવાન માટે કોઈ વિષય ખરેખર હોતો નથી. તો પ્રભુપાદજી કે છે કે રામચંદ્ર તો તને પણ ખાઈ શકે છે, એના માટે વિષય નથી. જે પૂછતો હતો ને એને કીધું કે રામચંદ્રજી તને ખાઈ શકે, કાચે કાચો આખી સૃષ્ટિને ખાઈ શકે છે. ભગવાન જેમ કરતા હોય એમ નથી કરવાનું. ભગવાન જે કહે છે એ આપણે કરવું જોઈએ. ઘણા બધા એમ કે શિવજી ભાંગ પીતા હતા. અરે ભાંગમાં જે નશો આપણને ચડે છે, નશાનો વિષય શિવજી માટે નથી. હલાહલ વિષ પીને એને કાંઈ નથી થયું, તો ભાંગ પીને એને કયો નશો ચડવાનો? એ તમને મને ચક્કર આવે, એને કાંઈ ન થાય. એવો નિર્દેશ પણ નથી કે શિવજી ભાંગ પીતા હતા. આ તો વાત થઈ છે કે કદાચ શિવજી પીતા હોય તો એ વિષય જ નથી. નશાનો વિષય એ છે જ નહીં, કે આપણા માટે છે. તો સરળતા ખૂબ જરૂરી છે ભક્તિમાં આગળ વધવા માટે. પછી અહિંસા આગળ આવે. અહિંસા તો હિંસાની બે ડેફિનેશન. એક તો કોઈ જીવની હત્યા કરવી, આપણી જીભ ચસ્કા માટે, બધા ખાતા હોય ને, માંસાહાર કરતા હોય, થોડીક મજા માટે કેટલા બધા જીવની હત્યા થાય, તો આ હિંસા છે. શીલ પ્રભુપાદજી ના પાડે છે. અને પછી તો કે એક હિંસા એ છે કે તમને કૃષ્ણ ભાવનામૃતની ખબર છે, તમે બીજાને જ્ઞાન નહીં આપો તો એ પણ હિંસા છે. તમારે બીજાને લઈ આવવા જોઈએ. બરાબર, ખૂબ જ મહત્વનું છે પ્રચાર કરવો. બરાબર, એટલે અહિંસા. પણ અહિંસાની ડેફિનેશન પ્રોપર શીલ પ્રભુપાદજી આપી રહ્યા છે. પછી બધી જગ્યાએ નથી લાગુ પડતું. અહિંસા પરમો ધર્મ એવું એક મહાત્મા કહીને ગયા. એક શ્લોકમાંથી એક પદ ઉપાડીને પછી ભારતમાં પ્રચાર કર્યો, અહિંસા પરમો ધર્મ. અહિંસા એવું નથી. જ્યારે જ્યારે ધર્મની રક્ષણ માટે હિંસાની જરૂર પડે તો કરવાની. અર્જુન ભગવાન આખી ભગવદ ગીતામાં ભગવાને અર્જુન એવું નથી કીધું કે અર્જુન આ તો હિંસા છે, આટલા બધાને મરાય નહીં, તું જંગલમાં જતો રહે, આપણે આ ધંધો કરવાનું થતું નથી. ભગવાન તો ક્લિયરલી કહે છે કે ઉભો થાય ને બધાનો વધ કરી. હા, તો સત્યતા, એના પછી સત્યતા. જો પોતાના સ્વાર્થ ખાતર સત્યને વિકૃત કરવું ને, શીલ પ્રભુપાદજી કે આ સૌથી મોટો દોષ છે. અને અત્યારે બધા આ જ કરી રહ્યા છે. કહેવાતા આ કહેવાય ને વિદ્વાનો વ્યાસાસન ઉપર બેઠા બેઠા આ જ કામ કરી રહ્યા છે. આપણે કોઈની ટીકા નથી કરતા, પણ તમે જો વ્યાસાસન ઉપર બેસીને ભાગવત કથા ચાલતી હોય ને, તોય ક્યારે આમ છાતી ઠોકીને કોઈ એમ નથી કહી શકતું કે ભગવદ ગીતામાં લખ્યું છે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. કૃષ્ણ સિવાય ખરેખર બીજું કોઈ ભગવાન નથી, આવું કઈ નથી શકતું કોઈ. ડર લાગે, ડર લાગે. દુકાનો બંધ થઈ જાય ને એટલે શું કે બધું સરખું છે, જેની પૂજા કરો એ બધું સરખું છે. શિવ પુરાણમાં આ લખ્યું છે, દેવી ભાગવતમમાં આ લખ્યું છે, મહાભાગવત પુરાણ ભાગવતમ ની અંદર આ લખ્યું છે. પણ એ તો કયો, એ તમે કયો કે શ્રીમદ ભાગવતમ મહાપુરાણ કોના માટેનું છે? એ તો સમજાવવું પડશે. શિવજીએ રુદ્ર ગીત ની અંદર શું કીધું છે એ નહીં સમજાવો, પણ તમે શિવ પુરાણમાં શું લખ્યું છે એ સમજાવશો. બરાબર, આને કહેવાય સત્યને વિકૃત કરવું, સાર આપવો જોઈએ. બરાબર, શીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા આવી ને એની પેલા 5000 અલગ અલગ ભગવદ ગીતાઓ હતી બજારમાં, અને આજે કેટલી બધી ભગવદ ગીતાઓ હાલે છે. એવા માણસોની ભગવદ ગીતા ઉપરના ભાષ્ય છે કે જેને જિંદગીમાં કોઈ દી ભગવાન શ્રી કૃષ્ણને એક ફૂલ અર્પણ નથી કરેલું. આવા માણસોએ ભગવદ ગીતા ઉપર ભાષ્ય લખેલા બજારમાં છે. હું નામ નથી લેતો, કોન્ટ્રોવર્સી થઈ જાય. બરાબર, હવે એને લખેલી હોય, તમે વિચાર કરો શું એમાંથી આપણને જ્ઞાન પ્રાપ્ત થાય, શું જીવન પરિવર્તન થાય? કોઈનું જીવન પરિવર્તન ના થયું, પણ પ્રભુપાદજીની ભગવદ ગીતા આવી, ભગવદ ગીતા યથારૂપ, અને તમે હું આ જોઈ રહ્યા છીએ. આખા વિશ્વમાં જુવાળ ફાટી નીકળ્યો છે. જીવન પરિવર્તન માણસોના થઈ રહ્યા છે, સ્વભાવ બદલી રહ્યા છે, માણસોની લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ રહી છે. માણસો તમો ગુણમાંથી ધીમે ધીમે સતો ગુણ તરફ વળી રહ્યા છે ને? તમારા જીવનમાં પણ થોડો થોડો નાનો નાનો પરિવર્તન ચાલુ થયો કે નહીં? જે લોકો રિપીટર છે, શું કામ આવું થયું? શું કામ? તો કે એક શુદ્ધ ભક્ત દ્વારા ભાષ્ય આપેલું છે એટલા માટે. બરાબર, બાકી જો અહીંયા કોઈ એવા ભાષ્યની આજ ચર્ચા કરતા હોત ને કે જે ભગવાનનો ભક્ત ના હોય, બરાબર, તો આ કોઈ ચેન્જીસ આવે જ નહીં, કોઈ પરિવર્તન આવે જ નહીં. આગળ લજ્જા, શરમ. લજ્જા એટલે શરમ. બરાબર, અત્યારે તો આ ધીમે ધીમે ઓછું થતું જાય, નીકળતું જાય. જેમ જેમ આ બોલિવૂડ, ઇન્ટરનેટ, મોબાઈલ નો જમાનો છે, લજ્જા એ સ્ત્રીનું ઘરેણું હોય, નીકળતું જાય ધીમે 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 ધીમે. આગળ નિશ્ચય, દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? ભગવાન પ્રત્યે
દ્રઢ નિશ્ચય. અચ્છા, વચ્ચેનું રહી ગયું ને. સત્યતા પછી ક્રોધ વિહીનતા. ક્રોધ વિહીનતા એ સિમ્પલ છે. ક્રોધ ના કરવો જોઈએ, ગુસ્સો ના કરવો જોઈએ, કંટ્રોલ રાખવું જોઈએ. લાઈક અમરીશ મહારાજ, હરિદાસ ઠાકુર, બરાબર, આપણે જોઈએ છીએ. સહનશીલતા હોય. પછી ત્યાગ. ત્યાગ એટલે શું? બધું છોડીને જતું રહેવાનું. છોડો ઘરબાર, ચલો હરિદ્વાર, આવું ત્યાગ એટલે નહીં. આપણી પાસે જે કઈ છે એ કૃષ્ણની સેવામાં લગાડવું. આને કહેવાય સાચો વૈરાગ્ય, આને કહેવાય સાચો ત્યાગ. શ્રીલા રૂપ ગોસ્વામીજી આપણને સમજાવે છે ભક્તિ રસામૃત સિંધુની અંદર, બરાબર. પછી શાંતિ. શાંતિ, બરાબર. સુખ અને દુઃખમાં સમ રહેવું. અમરીશ મહારાજનો આપણે 12મા અધ્યાયમાં પ્રસંગ લીધો હતો ને, દુર્વાસા મુનિ શ્રાપ આપી દે છે તો એકદમ બેલેન્સ રહે છે. ચિત્રકેતુ મહારાજનો પ્રસંગ લીધો હતો ને, અપેશુનમ. અપેશુનમ એટલે છિંદ્રા વેસણમાં અરુચિ. પંચાયત નહીં કરવાની. તમને સાદી ભાષામાં સમજાવું. અપેશુનમ એટલે પંચાયત નહીં કરવાની, નિંદા નહીં કરવાની કોઈની, કોઈના દોષો નહીં શોધવા. આપણને બહુ ગમે કોકના દોષો શોધવા હોય. નાનો એવો દોષ હોય તો આપણે પકડીને એને મોટો કરીએ, પ્રચાર કરીએ એનો. ભગવાન ના પાડે છે, નહીં. આગળ કે છે જીવ માત્ર ઉપર દયા. આ દૈવી ગુણ છે. જો પછી નિર્લોભી પણ. આપણને બધાને તો લોભ લાગ્યો છે. લોભ લાગવો જોઈએ. શેનો લાગવો જોઈએ ખબર છે? શેનો લોભ લાગવો જોઈએ? કયો તમે મને. હીરામોતીનો, જવાહરાતનો? ભગવાનની ભક્તિ કરવાનું અને ધામમાં જવાનું. સાચી વાત છે. લોભ લાગવો જોઈએ ભાગવતમ સાંભળવાનું. લોભ લાગવો જોઈએ ભગવદ ગીતા સાંભળવાનું. લોભ લાગવો જોઈએ જપ કરવાનું. 16 માળા નહીં તો 21 કરીશ. તમે બહુ લોભી છો, 25 કરીશું. મને 21 નહીં ચાલે, 25 હું તો કરીશ. આપણને આનો લોભ લાગે. આવો લોભ નથી લાગતો ને? લાગે છે. 16 માન પૂરી થાય. એમાં તમે પ્રભુજી કહો છો 21 ને 25. જેમ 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 જોબ કરતા જઈશું ને, અત્યારે આપણે બધા નામ અપરાધ કરી રહ્યા છીએ. જેમ જેમ નામાભાસ થશે ને એમ આપણાની અંદર આ ઓટોમેટિક ક્લેરિટી આવશે. ના ના, મારે વધારે જપ કરવા છે. તો એનો લોભ લાગવો જોઈએ આપણને. સૌમ્યતા, પોલાઇટનેસ. વાતમાં એકદમ સૌમ્યતા હોય, બરાબર. એવું કંઈક સમજાવવું હોય તો કઠોર વચનથી નહીં. ભગવાન કહે છે કે વાણી કેવી હોવી જોઈએ, સામેવાળાને કષ્ટ ના આપે. આપણે આવતીકાલે ચર્ચા કરીશું. અને લજ્જા ચર્ચા કરી. અને નિશ્ચય. નિશ્ચય એટલે દ્રઢ નિશ્ચય. જો આ હું તમને પહેલેથી કહું છું ને, દૈવી ગુણ છે. તમે બધા અત્યારે 16 દિવસથી મારી સાથે જોડાયેલો છો. એક દ્રઢ નિશ્ચય ભગવાને આગળ પણ કીધું હતું 9.14 સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢ વ્રત. એક દ્રઢ નિર્ણય લેવો જોઈએ. અને ગમે એ થાય. લેવલ 1 ભાગવતમ તો નો છૂટે, ગમે તે થાય. હું બહાર હોય તો હેન્ડ્સ ફ્રી લગાવી દઈશ, બિઝી હઈશ તો વોટ એવર, ગમે ત્યાં ભાગવતમ ને ભગવદ ગીતા મારાથી ના છૂટે, બરાબર. કારણ કે આ બધું જે છે ને એ ગોલોકનું પ્રાણધન છે. ગોલોકેર પ્રાણધન હરિનામ સંકીર્તન, આવું કીધું છે. હરિનામ સંકીર્તન આપણે બધા જે જોબ કરીએ છીએ ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે, સામાન્ય નથી. ગોલોકેર પ્રાણધન. ગોલોકનું જે પ્રાણધન છે સ્વયં કૃષ્ણ આપણને આપી, અહીંયા આવીને આપી ગઈ. આપણે જે કરીએ છીએ શું છે? ગોલોકેર પ્રાણધન. ભગવદ ગીતા, ભાગવતમ, જપ કરવું, બરાબર, સામાન્ય નથી. તો એમાં દ્રઢ નિશ્ચય થવો જોઈએ આપણો. આગળ તેજ. ક્ષત્રિયો માટે તેજ હોવું જોઈએ. નિર્બળનું રક્ષણ કરવા માટે આર્મી હોય, સૈનિકો, પોલીસ ફોર્સ હોય, તેમાં તેજ હોવું જોઈએ. એનામાં ક્ષત્રિયનો ગુણ હોવો જોઈએ. આપણે એમ ત્યાં એને એમ ના કહેવાય કે ના ના અહિંસા પરમો ધર્મ, બધા તમારા મશીન ગન મૂકી દો, અહિંસા પરમો ધર્મ. ચાલે આવું? ના ચાલે. જ્યાં જરૂર છે હિંસા, જ્યાં તેજ બતાવવાની ત્યાં તેજ. પછી ક્ષમા. જ્યાં ક્ષમા કરવાની જરૂર પડે, નાના નાના દોષો ક્ષમા કરવા જોઈએ. આગળ ધૈર્ય. ધીરજ પણ હોવી જોઈએ આપણામાં. ખાસ તો આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધવા માટે ધીરજની બહુ જરૂર પડે. ઘણા બધા આવે, પહેલા દિવસે આવે, બીજા દિવસે આવે, ત્રીજા દિવસે આવે ને પ્રશ્ન સીધો 18મા અધ્યાયનો પૂછે. જાણવું એ જ હોય કે સર્વ ધર્માન પરિત્યાજ્યનો અર્થ શું થાય. પહેલા તમે મને આ કહી દો. હું અલગ સંપ્રદાયમાંથી, અલગ ધર્મમાંથી આવું છું, મારે ધર્મ છોડવાનું છે કે આનો અર્થ શું છે? સર્વ ધર્માન પરિત્યજ્ય એટલે શું? એને બીજા દિવસે આ જાણવું. 18મા અધ્યાય સુધી જાણે તો એને ખબર પડે કે સર્વ ધર્માન પરિત્યાજ્યનો ખરેખર અર્થ શું છે. પણ ધીરજ નથી તો માણસ કન્ટિન્યુટી જાળવી શકતા નથી. પવિત્રતા આપણે વાત કરીએ, બાહ્ય અને આભ્યંતર. બાહ્ય સ્નાનાદિ કાર્યો કરીને, આભ્યંતર જપ કરીને. અને આગળ ઈર્ષાથી મુક્તિ. ઈર્ષા આની પાસે કેમ આવી ગયું? આની પાસે મોટો બંગલો થાવો જ ના જોઈએ, કેમ થઈ ગયું? ઈર્ષા થાય આપણને. માનની ઈચ્છાથી મુક્તિ. આ સૌથી
આની પહેલા પણ આપણે ચર્ચા કરી હતી જયારે ઓલી જ્ઞાનની વ્યાખ્યા આવતી હતી ને ત્યારે પણ મેં તમને સમજાવ્યું હતું 13મા અધ્યાયમાં. ફરીથી ભગવાન કહે છે માનની ઈચ્છા, અને આપણા બધાના હૃદયમાં છે ને એક આ માનની ઈચ્છા સુષુપ્ત છે. માન મળે તો ગમે, કોઈક વખાણ કરે તો આપણને ગમે, સુષુપ્ત ભગવાન ના પાડે છે. માનની ઈચ્છાથી મુક્ત થવું જોઈએ, એનાથી ઘમંડ આવે, અહંકાર આવે. તો આ બધા દૈવી ગુણો છે. કેવા છે આ બધા? દેવતુલ્ય ગુણો છે. તમે આ બધા જે ગુણોની ચર્ચા કરી ને, આ બધા ગુણો શીલ પ્રભુપાદજીની ભગવદ્ ગીતા અને એના ભાવાર્થ જરૂરથી વાંચજો. અને તમે આ ગુણો વાંચશો ને ત્યારે તમારે વિચાર કરવાનો કે આ બધા ગુણો છે ને એનાથી અર્જુનજી વિભૂષિત થયેલા છે. આ એક એક ગુણ છે અર્જુનમાં છે. વિચાર કરો કે અર્જુન કોઈ સામાન્ય નથી, તમારા ને મારા જેવો કોઈ સામાન્ય જીવ નથી. બધા જ દેવી ગુણો ભગવાન જે વર્ણવે છે એ છે. આગળ કહેશે હમણાં ભગવાન સ્વયં એમના શ્રી મુખેથી કહેશે. તો ચોથા શ્લોકની અંદર આસુરી ગુણોની વાત થાય. આસુરી ગુણો વાંચશું તો આપણને એમ થાય કે આ બધા આપણા જ ગુણો એ ચાલુ થયા વર્ણન કરવાનું, એવું લાગશે હવે. તો પેલો ગુણ છે દંભ. હે પાર્થ, દંભ, દેખાડો કરવો, શો ઓફ કરવું. અત્યારે જમાનો છે કે નહીં શો ઓફ કરવાનો, દેખાડો કરવાનો. સિરિયલોમાં જોઈને આપણે દેખાડો કરીએ, ટીવી મૂવી, બરાબર. બાજુવાળા એ ક્રેટા લીધી છે તો મારે એના કરતા પણ મોંઘી લેવી જોઈએ. કાં દેખાડવું પડશે મારા સમાજમાં હું કઈક છું, દેખાડવું પડશે. સૌથી મોટો દેખાડો છે ને એ અત્યારે થઈ રહ્યો છે લગ્નમાં. સૌથી મોટો દેખાડો થઈ રહ્યો છે. જો પૈસા હોય તો વાપરવામાં વાંધો નથી, એનાથી એક પૈસા છે રોટેશનમાં આવી જાય. સમાજની અંદર જે પૈસા સંગ્રહિત કરીને બેઠા છે અને ખૂબ ધન લગ્નમાં વાપરે તો વાંધો નથી, એની આપણે ટીકા ના કરી, કારણ કે એ પૈસા રોટેશનમાં આવી જાય. ભેગા કરી રાખવા એના કરતા કોઈ ગરીબોને મળશે, એમાં રસોઈયા આવશે, ઓલા ટેન્ટ વાળા આવશે, વેઇટર આવશે, આ બધાને મળી જશે. ઇટ્સ ઓકે. પણ પ્રોબ્લેમ તો ત્યાં છે ને કે જેની પાસે નથી ને એને દેખાડો કરવો છે, બરાબર, વ્યાજે લઈ. ત્યાં પ્રોબ્લેમ છે. સૌથી મોટો દેખાડો, બરાબર, અત્યારે એમાં ચાલી રહ્યો છે. પછી આગળ છે દંભ, પછી દર્પ, અને દર્પ અભિમાન. દર્પ અને અભિમાન. દર્પ એટલે એક જાતનો ઘમંડ, અને અભિમાન તમને બધાને ખબર છે, ભણતરનું અભિમાન હોય, જ્ઞાનનું હોય. ઘણા બધાને દર્પ એટલે કે ઘમંડ હોય, એટીટ્યુડ હોય. આપણે કહીએ ને એટીટ્યુડ. અત્યારે એમ કે એટીટ્યુડ તો હોવો જોઈએ ભાઈ. બધાને એમ જેમ વાત ના કરે, નાના માણસો સાથે વાત ના કરવી જોઈએ. અમે જયારે મુંબઈમાં હતો, એક હોસ્પિટલની અંદર હું હતો, જોબ કરતો હતો, તો અમને સ્ટ્રિક્ટલી ગાઈડલાઈન આપવામાં આવે કે ભાઈ જે સ્વીપર કક્ષાના માણસો હોય, નાના માણસો હોય, એની સાથે બહુ ફ્રેન્ડલી નહીં થવાનું, એની સાથે બહુ વાતો નહીં કરવાની. આપણે આપણા લેવલના માણસો સાથે જ વાત કરવી જોઈએ. આવું બધું ટ્રેનિંગ આપવામાં આવે. વિચાર કરો તમે. ઘમંડ હોય કે આપણે ડોક્ટર છીએ, નાના માણસો. ત્યારે મારો સ્વભાવ એવો કે નાનામાં નાનો સ્ટાફ હોય તો એ ફ્રેન્ડલી રિલેશન, એનું કામ કરે છે, હું મારું કામ કરું છું, એમાં કઈ તફાવત ના હોવું જોઈએ. પણ ત્યાં ગાઈડલાઈન આવે કે નહીં, આવું નહીં કરવાનું. તમારે તમારા લેવલના માણસો સાથે ચર્ચા કરવાની, બેસવાનું. એક જાતનો એટીટ્યુડ, અને એને સારો ગણવામાં આવે છે ત્યાં, બરાબર. પણ અભિમાન અને દર્પ આજ સુધી કોઈનું રહ્યું નથી. રાવણ જેવા રાવણનું અભિમાન રહ્યું નથી. આગળ ક્રોધ. હમણાં આપણે ચર્ચા થઈ ગઈ ક્રોધ વિશેની, અને બહુ સરળ છે સમજવું, ડિટેલમાં નથી જતો. કઠોરતા. કઠોરતા એટલે રફ ભાષામાં વાત કરી, કોકને ઝાટકી કાઢવાની. એને અત્યારે સારો ગુણ ગણવામાં આવે. જોયું ને, મારો દીકરો આખા બોલો છે, કોઈ નથી ના બીવે, ગમે એને મોઢે કહી દે ને, સારો ગુણ નથી, આસુરી ગુણ છે. પછી આવે છે અજ્ઞાન, અજ્ઞાન. બધા જ પાપનું મૂળ. શું કરવું શું ના કરવું ખબર જ નથી. તમે એમ કહો ભગવદ્ ગીતાના ક્લાસમાં આવો તો કે ના પ્રભુજી ટાઈમ નથી. અચ્છા, હાસ્ય કલાકાર આવ્યા છે, તમે આવશો ભેગા? તો કે હા જઈએ. અચ્છા, શેર બજાર માટે? તો કે બહુ ટાઈમ છે. ચૂંટણીની ચર્ચાઓ માટે બહુ ટાઈમ છે. તો અજ્ઞાન, ખબર જ ના આપણે શું કરવું શું નથી કરવું. ઘણા બધા તો પાછા એમ કે ઓલે એક ઇંગ્લિશમાં કહેવત છે, ઇગ્નોરન્સ ઇઝ બ્લિસ. નથી ખબર તો સારું છે કે ભાઈ જેટલું આપણે જાણીએ ને એટલું વધારે ફસાય. કે નથી ખબર તો અરે શું નથી ખબર તો સારું. સામે ખાડો છે ને ખાડામાં તું ઊંધા માથે પડવાનો છો આગળ જતા 84 લાખ યોનિઓમાં, અને એવું માને છો સારું છે. તું તો એકલો પડીશ એવું નથી, તારું આખું આખું કુળ પાછળ પડી રહ્યું છે, નાના નાના બાળકો, બરાબર. તો અજ્ઞાન. શાસ્ત્રમાં હંમેશા એને શંકા હોય, આવા બધા માણસો હોય ને, તો ધ્યાન રાખવું જોઈએ. દાન ક્યાં કરવું જોઈએ, કેવા ગુણો આપણામાં છે, અને કયા ગુણોમાં પરિવર્તન લાવવાની જરૂર છે, બરાબર. કઈ રીતના પરિવર્તન લાવશું, આ બધી પદ્ધતિઓ છે ભગવદ્ ગીતાની અંદર. અને આ આસુરી ગુણો બધા વાંચીએ તો આપણને એમ થાય કે આ બધું આપણામાં છે. એ દંભ હોય, એ દર્પ હોય, એ અભિમાન હોય,
એ ક્રોધ હોય છે કે નહીં આપણામાં, બધું છે. આસુરી ગુણો બધા આપણા ભરી ભરીને છે. કઈ રીતના એને હરાવશું? તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે કળિયુગની અંદર સંઘનું બહુ મહત્વ છે. સ્વયં ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ ચૈતન્ય ચરિતામૃતમાં કહ્યું કે તમારાથી સત્સંગ ઓછો થાય ને તો વાંધો નહીં, ક્યારેક સત્સંગ ના થાય ને તો વાંધો નહીં, પણ કુસંગ ના થવું જોઈએ, એ બહુ જરૂરી છે. કુસંગ એટલે ખાલી એવું નહીં કે મનુષ્યનો જ કુસંગ થાય. આજકાલ તો સૌથી મોટો કુસંગ શેનો છે કયો તમે મને? સૌથી મોટો ઇન્ટરનેટમાં બધું આવે છે. સૌથી મોટો કુસંગ છે ઇન્ટરનેટનો, મોબાઈલનો. જે માણસોથી ના શીખે ને ખરાબ વસ્તુ, એ તમે ઇન્ટરનેટ, મોબાઈલ થી આજે શીખી રહ્યા છે આપણા બાળકો. સૌથી મોટો કુસંગ. તો કુસંગથી અળગા રહેવું જોઈએ, ધ્યાન રાખવું જોઈએ. કારણ કે તમને બધાને ખબર છે, આ તો બહુ સામાન્ય વસ્તુ છે કે સારા સફરજનની આખી ટોપલી હોય ને એમાં એક બગડેલું વચ્ચે મૂકી દો ને, બધાને બગાડી નાખે છે. ધ્યાન રાખવું પડે. આપણા બાળકો ક્યાં જઈ રહ્યા છે, આપણો સંગ કેવો છે. તો આપણું અને આપણા બાળકોનો સંગ છે કુશળતા પૂર્વક આપણે પસંદ કરવો જોઈએ. હંમેશા બાળકને વૈષ્ણવ સંગ આપવાની કોશિશ કરો. વૈષ્ણવ સંઘ, આની પહેલા મેં વાત કરી હતી, આપણે આગળ પણ વાત કરશું કે તમારે તમારું આ જીવન, તમને એમ લાગે કે ના ના ભગવત પ્રાપ્તિમાં મને શ્રદ્ધા નથી, પણ હું તમને એમ કહું કે તમારે આ જીવનમાં અહીંયા પણ બહુ સુખ શાંતિથી રહેવું હોય ને, કે તમે એવું ઈચ્છતા હોય ને કે તમારા બાળકો મોટા થઈને તમને રિસ્પેક્ટ આપે, તમારા બાળકો મોટા થઈ અને તમારું સરસ મજાનું ભરણ પોષણ કરે, તમને યાત્રાઓ કરાવે અને તમને ખૂબ જ માનપૂર્વક લાડ લડાવે, બરાબર? એવું નહીં કે ઘણા બધા રાખતા હોય પણ કેવું બોજો સમજીને પરાયણે. અને મોટા ભાગે તો અત્યારે ખબર છે વૃદ્ધાશ્રમો એટલા બધા ખુલતા જાય છે. જો આ પરિસ્થિતિ ના લઈ આવી હોય ને જીવનની અંદર, તો બાળકને કૃષ્ણ ભાવનામૃત આપો. ગેરંટી છે કે જો બાળક કૃષ્ણ ભાવનામૃતમાં હશે તો એ મા બાપને કોઈ દિવસ વૃદ્ધાશ્રમના દરવાજા નહીં જોવા પડે. આ હું લખીને આપું છું. પોસિબલ જ નથી, બરાબર? તો ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ બધી શુદ્ધિકરણની પ્રક્રિયા છે. બાળકને એવો સંગ આપશો જેના કારણે જપ કરશે, શ્રવણ કરશે, શાસ્ત્રો સાંભળશે, પ્રસાદનું સન્માન કરતા શીખી જશે, બરાબર? હવે આગળ કે છે, ભગવાન કે છે કે ગતિ કેવી થાય, આ બધા ગુણોની ગતિ કેવી થાય? તો કે ભાઈ જે દિવ્ય ગુણો છે ને એ મોક્ષ તરફ લઈ જનારા છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છોડીને ભગવત ધામ લઈ જાય આપણને. આસુરી ગુણો બંધન, નિબંધાય આસુરી મતા, બાંધે. ક્યાં બાંધે? આઈને આયા, ફરીથી આઈને ફરીને ન્યા હતા ન્યા. એ પાંડુ પુત્ર તું ચિંતા નહીં કરીશ. અર્જુનને જેમ તમને ને મને મનમાં થોડીક ચિંતા થઈ ને કે સારું આ આસુરી ગુણ તો બધાય મારામાં છે, દંભ ને દર્પ ને અભિમાન. અર્જુનને થોડુંક મનમાં એવું થયું કે ભગવાન આ તો સાલું ક્રોધ તો મારામાંય છે, હમણાં બધાને હું મારી નાખવાનો છું, બરાબર? પછી હિંસાનો ગુણ તો મારામાંય છે, ક્રોધ છે મારામાં, હિંસા મારામાં છે. આ તો મતલબ હું આસુરી ગુણમાં આવી ગયો. અર્જુનને એવું ડાઉટ જાય મનમાં. એની પેલા ભગવાન કહી દે છે અર્જુન મા શુચ. મા શુચ બીજે ક્યાં આવે છે આ શબ્દ? બોલો, કયા શ્લોકમાં મા શુચ આવે છે? કયા આવે? બીજે ક્યાં આવશે? મોક્ષયિષ્યામિ મા શુચે. મોક્ષયિષ્યામિ મા શુચ સર્વધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. 18મા અધ્યાયમાં આવશે ને, આખી ભગવદ ગીતાનો જે સાર રૂપ શ્લોક કહી શકાય. એમાં પણ મા શુચ, ડરીશ નહીં. ત્યાં આપણને બધાને કહે છે અને અહીંયા ભગવાન અર્જુનને કહે છે અર્જુન તું ડરીશ નહીં, ચિંતા ના કર. આસુરી ગુણોનું વર્ણન છે ને તારા માટે નથી. અહીં જે 45 પાર્ટિસિપેન્ટ લેવલોમાં બેઠા છે ને આ એના માટે છે. ભગવાન એને કહે છે એ એના માટે, તારા માટે નથી. વિચાર કરો કેટલો આપણને અર્જુન પ્રત્યે અહોભાવ થવો જોઈએ આ સાંભળીને, કે સ્વયં ભગવાન એમ કે છે તું ચિંતા ના કરીશ, તું તો દિવ્ય ગુણો સાથે જન્મેલો છે. તારો જન્મ જ દેવી ગુણો સાથે થયેલો છે, બરાબર ને? તો આપણે બધા વિચારતા હોય કે ભક્તિ કરશું શાંતિથી, ક્યારે? તો કે રિટાયરમેન્ટ આવી જાય, ગઈઢા થઈ જાય ત્યારે કરશું. પણ પ્રહલાદ મહારાજની ભક્તિ છે એની જન્મ પેલા થઈ ગઈ. તમને ખ્યાલ છે? નારદજી શ્રીમદ ભાગવતમની અંદર પ્રસંગ છે કે હિરણ્યકશિપુ છે ને તપ કરવા ગયો હતો અમર થવા માટે, અને એમના પત્ની ના ગર્ભમાં પ્રહલાદ મહારાજ હતા. તો બધા દેવી દેવતાઓને એવું થયું કે હિરણ્યકશિપુ આટલો મોટો ખૂંખાર રાક્ષસ છે, તો આનું બાળક આવશે કેવું થશે? આ તો એના કરતા ચડિયાતું હશે ને, એક કામ કરીએ, અરે ગર્ભમાં મારી નાખીએ. પછી એવો વિચાર કરે છે કે ના ના એક કામ કરીએ ને, એમની પત્નીને જ મારી નાખી. ન રહેગા બાસ ન બજેગી બાસુરી, બેને માર નાખી. કાર્યક્રમ પૂરો થઈ જાય. નારદજી પ્રગટ થાય છે
નારદજી ખીજાય છે, ગુસ્સે થાય છે, તમે શું કરી રહ્યા છો? તમને ખબર છે કોણ આવી રહ્યું છે? કોણ આવી રહ્યું છે? અરે મહાભાગવત 12 મહાજનોમાંના એક મહાજન પ્રહલાદ મહારાજ આવી રહ્યા છે, ભગવાનના પરમ ભક્ત આવી રહ્યા છે. ત્યારે બધા દેવતાઓને હાશકારો થાય છે ને બધા જાય છે પોતપોતાના ધામની અંદર, સ્વર્ગની અંદર. તો પછી નારદજી એ જે માતા છે હિરણ્યકશિપુના પત્ની, એમને જ્ઞાન આપે છે ભક્તિ વિશે, બરાબર. અને અંદર ગર્ભમાં બેઠા બેઠા પ્રહલાદ મહારાજ બધું જ્ઞાન ગ્રાસ્પ કરી લે છે, સ્વીકારી લે છે, બરાબર. તો આના ઉપરથી આપણને એ ખબર પડે કે અત્યારની જે માતાઓ છે ગર્ભિણી હોય ત્યારે શું વાંચવું જોઈએ. આપણે તો ટીવી જોઈએ, ઇન્ટરનેટ, સાસ બહુની સિરિયલ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ગર્ભિણી માતાઓ. તો શું કરવું જોઈએ? શાસ્ત્ર વાંચવા જોઈએ, રામાયણ વાંચવું જોઈએ, શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત મહાપુરાણ વાંચવું જોઈએ, કૃષ્ણ લીલા વાંચવી જોઈએ. એનાથી આપણને એમ લાગે કે ના શું થાય, અરે બહુ ફરક પડે. બાળક અંદર સાંભળે, બાળકની ચેતના ડેવલપ થાય. અને પેલા તમને બધાને ખબર છે અભિમન્યુને બધું જ્ઞાન પ્રાપ્ત થયું ક્યારે? ગર્ભમાં હતા ત્યારે ને. પછી ધ્રુવ મહારાજ નાના એવા 5 વર્ષના હતા, ભક્તિની શરૂઆત કરી દીધી હતી. ભાગવતમની અંદર વર્ણન છે જેના માટે, બરાબર, ધ્રુવ મહારાજ કે 6 મહિના સુધી એક પગે તપસ્યા કરે, સ્વયં નારાયણ પ્રગટ થાય. તો વહેલી તકે ભક્તિની શરૂઆત કરવી જોઈએ. એવું નહીં કે ના શાંતિથી કરી છે, શાંતિ જીવનમાં કોઈ દી આવવાનું નથી એટલે એની રાહ નહીં જોતા. કારણ કે આ દુઃખાલયમ છે, આ જગત કેવું છે? દુઃખાલયમ, અશાશ્વત. એટલે તમને એવું હોય કે અહીંયા મને કોઈ દી સુખ મળશે અને અહીંયા મને શાંતિ મળશે ને એક દિવસ નિરાતે હું ભગવાનના નામનો જપ કરીશ તો ભૂલી જાઓ. જે કન્ડિશનમાં છો એ કન્ડિશનમાં ચાલુ કરો ભક્તિ રાઈટ નાવ. જે લોકો નથી સ્ટાર્ટ કરી એ આજથી ચાલુ કરી દો. સમય ઓછો છે, સમય બહુ ઓછો છે. હવે જે લોકો આસુરી હોય ને નથી જાણતા શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. ભગવાન કે છે, હવે થોડાક અસુરોને હાઇલાઇટ કરે છે ભગવાન, કે અસુરો કેવા હોય કે એને ભાન જ ના હોય શું કરવાનું. આવા આજુબાજુ કેટલાય ફરે તમારી બાજુમાં આવા અસુરો, એને ખબર જ નથી એને શું કરવાનું શું ન કરવાનું, મનુષ્ય જીવનનો ગોલ શું છે, ભાગવત ગીતા, રામાયણ શું છે ખબર જ નથી. એનામાં પવિત્રતા, એનું ઉચિત આચરણ નથી. કારણ કે ક્યારેક ભક્તોના ચરિત્ર વાંચે તો ખબર પડે ને કે આચરણ કેવું હોવું જોઈએ. અને એનામાં સત્ય જોવા નથી મળતું. કાળા બજારમાં જ્યાં સુધી કાળા બજાર કરી શકે ને ત્યાં સુધી એ કરશે. અને સમાજમાં જોઈએ છે ને ત્યારે બિઝનેસ જોબ બધી જગ્યાએ થઈ રહ્યું છે. વાય? તો કે આસુરી લોકો વધતા જાય છે ધીમે ધીમે, બરાબર. હવે આગળ આવા જે આસુરી લોકોના વિચાર કેવા હોય, ભગવાન કહે છે કે આવા જે આસુરી હોય ને એના વિચાર કેવા હોય ખબર છે? એ એમ કે છે કે આ જગત મિથ્યા છે. આ જગત કેવું છે? મિથ્યા છે. આનો કોઈ આધાર નથી, આનો કોઈ આધાર નથી. આ બધું ઓટોમેટિક છે. અને આનું નિયમન કરનાર કોઈ ભગવાન જેવું કઈ છે નહીં. ભગવાન જેવું છે જ નહીં. તમે જોયા જ કોઈ દી ભગવાન? મને બતાવો તમે જોયા હોય તો. આપણી સાથે આવી ચર્ચા કરે રોજ સવારમાં હરે કૃષ્ણ મંગલા આરતી. જોયા જ કોઈ દી કૃષ્ણને કેવા છે એવા જોયા છે? આપણે એમ કઈક અમે તો રોજ જોઈએ છીએ, રોજ જોઈએ છીએ. તમે આવો મંદિરે, તમને મંગલા દર્શન કરાવવું. શ્રી વિગ્રહ સ્વયં કૃષ્ણ છે. તમે આવો ઘરે, ભાગવતમ મહાપુરાણ બતાવું, સ્વયં ભગવાન છે. આવા માણસોને વિશ્વાસ નથી. તો એમનું કેવું એમ છે કે આ જગતનું નિયમન કરનાર કોઈ નથી અને માત્ર કામેચ્છાથી ઉત્પન્ન થાય. કામ સિવાય આ જગતમાં બીજું કાંઈ નથી. સ્ત્રી પુરુષના સંબંધના કારણે સંતાન ઉત્પન્ન થાય અને આગળ જતા એ બાળકના પણ લગ્ન થાય અને એને પણ સંતાન ઉત્પન્ન થાય અને આ જગત આ જ રીતના ચાલે. આમાં ભગવાનની કોઈ, બરાબર, લેવા દેવા નથી. મૂર્ખાઓ છે. એને તમે પૂછો કે આ સૂર્ય, આ ચંદ્ર, આ વરસાદ, આ વેજીટેબલ્સ, અનાજ, એ પણ સ્ત્રી પુરુષના સંબંધથી જ આવતું હશે ને? તો પછી કઈ આન્સર હોતો નથી. આસુરી લોકો છે આ બધા. કેવા છે? આસુરી. હવે પ્રોબ્લેમ શું થાય? આપણને એમ થાય કે જેવા છે એવા રહેવા દો ને ભાઈ, એના વિચારો છે. સ્વતંત્રતા હોવી જોઈએ ને, કે બધાને થોડા ભક્ત બનાવવાના હોય. પણ બહુ દૂરના હોય તો આપણે બહુ માથાકૂટમાં ના પડીએ, ચલો. પણ આપણા ઘરના વ્યક્તિને ભક્ત બનાવવાની જરૂર કોશિશ કરવી જોઈએ. આવા આસુરીમાંથી બહાર કાઢવાની જરૂર કોશિશ કરવી જોઈએ. શું કામ? તો કે ભાઈ આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન અને આસુરી લોકો કહેવાય. આને કેવા કહેવાય? બુદ્ધિહીન કીધા છે. અને એ કામ એના બધાને કેવા હોય તો કે અહિતકર, ભયાવહ અને જગતનો નાશ કરે ને, આવા જ બધા કામ ધંધા હોય. મોટા થઈને પછી આવા જ કામ ધંધા કરે. એને ભગવદ્ ગીતા અને ભાગવતમનું જ્ઞાન ના હોય. એ મોટા થઈને મોટા ભાગે કાળા ધોળા જ કરવાના કામ હોય. કઈ રીતના ગમે ત્યાંથી હું પૈસા લઈ લઉં, સામેવાળી વ્યક્તિનું જે થાય છે.
બરાબર, અને એવા કાર્ય કરે એમ લાગે કે બહુ પ્રગતિ કરી રહ્યા છે. આપણને બધાને, તમને મને એમ છે કે આપણે બહુ પ્રગતિ કરી રહ્યા છે. અત્યારે કેવું સરસ ટ્રાન્સપોર્ટેશન આવી ગયું. પેલા તો ચાલીને જવાનું હતું અને હવે તો કાર આવી ગઈ, એસી કાર. પણ તમે વિચાર કરો કે જયારે ચાલીને જવાનું હતું ને ત્યારે આપણા ઘરડા છે ને 5 કિલોમીટર તો એમ જ ચાલી જતા, એમ જ. હવે તમને અત્યારે કોઈ 1 કિલોમીટર ચાલવાનું કે ને કે તમે એમ કહો કે આ ફેફસા ફૂલે છે, ફેફસા બહાર નીકળી જાય, મોઢામાં જ બહાર આવી જાય 2 કિલોમીટર હાલવાનું કીધું હોય તો. આ પરિસ્થિતિ છે. આ આપણી જે ટેકનોલોજી છે ને એના આશીર્વાદ છે આપણને. કારણ કે કાર આવે, બરાબર, ઘરે કાર લો એટલે એમાં પેટ્રોલ નાખવું પડે, એની સર્વિસ કરાવવી પડે, અને એ ખૂબ મોંઘી છે. એના માટે ખૂબ પૈસા કમાવા પડે. ખૂબ પૈસા કમાવા માટે કાળા ધોરા કરવા પડે, ત્યારે કાર ચાલે. હવે એટલાથી અટકતું નથી. તમને ચાલવાની ટેવ જતી રહી, ચાલવાની ટેવ, વોકિંગની ટેવ જતી રહી. જ્યાં જાવ ત્યાં બાઇક અને કાર, બરાબર. એટલાથી અટકતું નથી. પછી એ બાઇક કારમાં પેટ્રોલ નાખો તેમાં ધુમાડો થાય. એ ધુમાડો થી શું થાય? ફેફસા નબળા થાય. લંગ્સ આપણા અત્યારે જો નાના નાના બાળકને સ્ટેમિના નથી રહેતી, ઇમ્યુનિટી કાંઈ જ નથી, બરાબર. ત્યારે આપણા બાપ દાદાઓ સુખી હતા. વડવાઓને આપણે ચર્ચા કરીએ બાપ દાદા, તેમ કહેતા કે તમારા જમાનામાં કેવું હતું? તો એ કહેતા કે અમારા જમાનામાં બધી સુખ શાંતિ હતી, પૈસા નહોતા. આપણી પાસે જેટલા પૈસા છે ને એટલા બધા પૈસા નહોતા, પણ એને સુખી બહુ હતા એ લોકો. જો એ લોકો કામના સમયે કામ કરે, અને પછી જો દરેક ગામડાની અંદર ચોરો હોય છે ને, અને દરેક ગામડામાં ચોરો હોય ત્યાં રામચંદ્રજી, રામ દરબાર હોય ને હોય, શિવજીનું મંદિર હોય, હનુમાનજી, એ બધા, બરાબર. જયારે ખેતીવાડીનું કામ હોય ત્યારે કામ, પછી બધા મંદિરે જ બેઠા હોય, ત્યાં બેઠા બેઠા વાતો કરે, કીર્તન કરે, સત્સંગ કરે. ખરેખર જીવનનો આનંદ તો આ જ હતો, ભગવાનના નામ રૂપ ગુણ લીલા. અને આપણે પૈસા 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 સિવાય બીજી કોઈ વાત નથી. હવે મિથ્યા અહંકાર, બળ, દર્પ, આની આપણે ચર્ચા થઈ ગઈ છે. ભગવાન થોડુંક રિવાઇન્ડ કરાવી રહ્યા છે કે મિથ્યા અહંકારમાં આપણે આગળ ભણી ગયા 2 પ્રકારના અહંકાર, બરાબર. તો મિથ્યા અહંકાર, બળ, દર્પ, પછી કામ વાસના અને ક્રોધથી મોહિત થઈ આસુરી મનુષ્યો પોતાના શરીરમાં અને બીજાના શરીરમાં ચિત્ત પૂર્ણ પુરુષોત્તમને ઈર્ષા કરે છે અને વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. વાસ્તવિક ધર્મ છે કૃષ્ણની સેવા કરવી. આવા ધર્મની એ નિંદા કરતા હોય છે, બરાબર. અને શું થાય? આની ગતિ શું થાય? ધારો કે આપણું બાળક છે તમો ગુણમાં ગરકાવ થતું હોય, આપણું બાળક આસુરી ગુણમાં જતું હોય, બરાબર. તો એની ગતિ શું થશે આગળ? તો ભગવાન કહે છે આસુરી યોની માપનના મૂઢા જન્મની મામ અપ્રાપ્ય, મને કોઈ દી પ્રાપ્ત નથી કરી શકતો. મૂઢા, મૂર્ખ, જન્મ ઉપર જન્મ ગ્રહણ કરે છે, નીચેની યોનિમાં જાય છે. આવા આસુરી મનુષ્ય હોય ને એનો વારંવાર જન્મ થાય અને ક્યારે ધામમાં ના જઈ શકે. ખરેખર મનુષ્ય જીવનનો ગોલ છે પ્રાપ્ત જ ના થાય. આપણને એમ થાય ભગવાન આવું શું કામ કરતા હશે, આ બધાને નીચલી યોનિમાં મૂકે. અરે એ એની ઈચ્છા છે. જો તમે જે ઈચ્છા કરશો ને એ કૃષ્ણ સેન્કશન કરશે. તમે એવું ઈચ્છો કે ભાઈ ના, મારે ભગવદ્ ગીતા સાંભળવી છે, તો આપણા માટે સરસ મજાનું આવું આયોજન થયું કે આપણે ઘરે બેઠા બેઠા તમારો ને મારો સંગ થયો, આપણે ક્લાસ લઈએ છીએ. તમે એવી ઈચ્છા કરો કે ના શેર બજારમાં બહુ ઇન્ટરેસ્ટ છે, તો એનો પણ વોટ્સએપ ગ્રુપ તમને મળી જશે ક્યાંકથી ઉડતું. અને તમને એમ લાગે કે મારે ભાઈ વ્યસન કરવું છે, તો જો દારૂડિયા હોય ને, એને દારૂડિયાને શોધવા ના જવા પડે બીજા, એને મળી જ જાય, એને સામેથી મળી જ જાય. તમે જેવો સંગ શોધો છો એવો સંગ તમને પ્રાપ્ત થઈ જાય છે, કારણ કે આપણે ઈચ્છા કરીએ છીએ. તો તમે એવી ઈચ્છા કરો છો કૃષ્ણ ભગવાન નથી, તમે એવું માનો છો કે કૃષ્ણ ભગવાન નથી, તો ભગવાન કે કઈ વાંધો નહીં, તને એવા માણસો સાથે હું સંગ કરાવી દઈશ ને કે તું અનંત જન્મ સુધી તું ભૂલી જઈશ કે હું ભગવાન છું. આસુરી યોની માપનના મૂઢા જન્મની ઈચ્છા કોને કરી? આપણે. ભગવાનનો વાક નથી. ભગવાને તો ભગવદ્ ગીતામાં વારંવાર કીધું તમે આવો, ધામમાં આવો, ધામમાં આવો, પણ આપણી ઈચ્છા જ નથી ને. તો નરકના 3 દ્વાર વિશે ભગવાન કહે છે, કામ, ક્રોધ અને લોભ. 3 દ્વાર છે નરકના, અને આનો આપણે ત્યાગ કરવો જોઈએ, કારણ કે આનાથી આત્માનું પતન થાય. કામ વાસના અને અસીમિત ઈચ્છાઓ, બરાબર. ક્રોધ અને લોભ, આ 2 સરળ શબ્દો છે, સમજી શકાય. અને કૌરવોમાં આ બધું હતું. દ્રૌપદી યુધિષ્ઠિર મહારાજ અને 5 પાંડવોની પત્ની, મોટા ભાઈની પત્ની થાય. કૌરવો માટે તો માં સમાન થાય, ભાભી માં સમાન છે, પણ છતાં
એમના પ્રત્યે પણ વાસનાની નજરે. નિર્વસ્ત્ર કરવાનો પ્રયાસ ભરી સભામાં, બરાબર. ગુસ્સો, પાંડવો પ્રત્યે ખૂબ જ ગુસ્સો, ખૂબ જ ઈર્ષા દ્વેષની ભાવના નાનપણથી કૌરવોને. અને બીજાનું રાજ્ય પચાવી પાડવું, હસ્તિનાપુરનું રાજ્ય, ઇન્દ્રપ્રસ્થનું રાજ્ય પચાવી પાડ્યું હતું ને, તો કામ, ક્રોધ અને લોભ બધું એનામાં હતું, બરાબર. અને શીલ પ્રભુપાદજી ઈશોપનિષદમાં સમજાવે છે કે આ બધું શું કામ થાય છે. તો કે ભાઈ મનુષ્યની અંદર 4 ખામીઓ ઇનબિલ્ટ છે. એક તો આપણે બધા ભૂલો કરીએ છીએ, એક આપણે બધા ભ્રમિત છીએ, આપણને સાચી વસ્તુ પ્રત્યે એટલું એટ્રેક્શન નથી થતું જલ્દીથી, બરાબર. ખોટી વસ્તુ પ્રત્યે આપણે હંમેશા લગાવ હોય, અને આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે. મેં આની પહેલા એક એક્ઝામ્પલ આપ્યું હતું. આપણે એમ થાય કે આપણી આંખ પૂર્ણ છે તો અંધારામાં કેમ નથી દેખાતું? પૂર્ણ હોય તો અપૂર્ણ છે. અને અન્યને છેતરવાની વૃત્તિ આપણા બધામાં છે. તો કઈ રીતના આ બધી ખામીઓને પાર કરીએ, કામ, ક્રોધ, લોભ ત્રણે નરકના દ્વારમાંથી બહાર નીકળી શકીએ? તો કે માત્ર ભગવાનના પવિત્ર નામનું જપ કરવાથી આમાંથી બહાર નીકળે. જો પેલા તો કેવું હતું કે વરાહદેવ આવ્યા સતયુગ, બરાબર. સતયુગની અંદર વરાહદેવ આવ્યા તો કે સત્યલોકમાંથી, બ્રહ્માજીના લોકમાંથી. અને હિરણ્યાક્ષ તો કે અલગ જ ગ્રહ ઉપરથી આવ્યો હતો. તો દેવી અને આસુરી બે અલગ અલગ ગ્રહ મંડળો જુદા જુદા, બરાબર. પછી ત્રેતાયુગ આવ્યો, રામચંદ્રજીનો યુગ. તો રામચંદ્રજી અને રાવણ એક જ ગ્રહ ઉપર હતા, પૃથ્વી ઉપર, એક લંકામાં ને એક ભારતમાં, એક ગ્રહ ઉપર, દેવી અને આસુરી, બરાબર. અને આગળ આવ્યો દ્વાપર યુગ. દ્વાપર યુગમાં તમને બધાને ખબર છે, એક જ ફેમિલીમાં કૌરવ અને પાંડવ, દેવી ગુણ અને આસુરી ગુણ એક જ પરિવારમાં. અને હવે તો કળિયુગ આવ્યો. કળિયુગમાં તો કે તમારા અને મારામાં એક જ વ્યક્તિમાં બધું છે. આસુરી ગુણ પણ છે અને દેવી ગુણ પણ છે. ક્યારેક એટલું બધું સરસ દાન કરતા હોય, એટલું સરસ રીતના બોલતા હોય, વાતો કરતા, આપને એમ લાગે ઓહો આ તો સંત મહાત્મા છે. ને ક્યારેક એના દ્વારા જેવા અધમથી અધમ કૃત્યો થતા હોય કે જે આસુરી. તો વાસ્તવિક માસ્કને દૂર કરવો જોઈએ, બરાબર. તો ધ્યાન રાખવું જોઈએ. આપણામાં જ વિનમ્રતા છે, નમ્રતા છે, બરાબર. બીજાને મદદ કરવાની ભાવના છે. આપણાની અંદર જ કામ, ક્રોધ, લોભ, મોહ બધું છે, બરાબર. એક જ વ્યક્તિમાં છે. હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારથી બચી જાય, કામ, ક્રોધ, લોભમાંથી બચી જાય, એ આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે. આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય એટલે ભગવદ્ ગીતા વાંચવી, ભાગવતમ વાંચવું, જપ કરવા, અને પછી પરમ ગતિને પામે છે. પરમ ગતિ એટલે કે ભગવાનનું ધામ, બરાબર. આપણને તો આ બધું જ્ઞાન પણ આ બધું લેવું ક્યાંથી? તો તમે તો કઈક ડાઉટ હોય તમે ગૂગલના શરણે જાય, શાસ્ત્રના શરણે ક્યાં જાય છે? અમારું જ્ઞાન તો ભાઈ મહાભારતની સિરિયલમાંથી આવે. BR ચોપડાની મહાભારત જોઈ છે, બરાબર. કૃષ્ણ જોઈ છે, બરાબર. અને બસ એમાંથી જ્ઞાન પ્રાપ્ત થાય. કોઈ દી ભગવદ્ ગીતા, ભાગવતમ વાંચી તો ના, એને આપણું જ્ઞાન તો આવું છે, ગૂગલ બાબા પાસેથી મળતું. એટલા માટે આપણે ક્લેરિટી નથી આવતી. જો આપણે ખરેખર ઓથેન્ટિક આચાર્યના શાસ્ત્ર વાંચીએ ને, શ્રીલ પ્રભુપાદજીની બુક વાંચો, બધી ક્લેરિટી આવી છે. એકદમ ક્લિયર થઈ જાય ભગવાન કોણ છે, શું કહે છે, શું કરવાનું છે, બધું. જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે, બરાબર, કોઈ શાસ્ત્રો નથી માનતા, પોતાની ધૂનમાં આવે એવું મનસ્વી વર્તન કરે, સિદ્ધિ પામે નહીં, સુખ પામે નહીં, પરમ ગતિને ન પામે. ઘણા બધા એમ કે નથી માનતા અમે મનુષ્યહીનતાનું. હમણાં આપણે જોયું કે નહીં, મનુષ્યહીનતાને સળગાવી દીધી, બૌદ્ધ ધર્મમાં જતા રહ્યા. ઘણા બધા એમ કે અમે નથી માનતા રામાયણ ને, ભગવદ્ ગીતા ને, મહાભાગવત પુરાણ ને, નથી માનતા અમે કર્મના સિદ્ધાંતને. ભગવદ્ ગીતાને ના માનવું એનો મતલબ કર્મના સિદ્ધાંતને ના માનવું બે એક જ વસ્તુ છે. તો તમે નથી માનતા તો તમારા ઉપર લાગુ નહીં પડે. ભારત દેશની અંદર આપણે રહેતા હોય ને તમે એનું એમ કે અમે નથી માનતા ભારત સરકારનું સંવિધાન, અમે તો ચોરી કરશું, તો પોલીસ વાળા નહીં પકડી જાય? પકડી જશે ને, જેલમાં પૂરી દે. તમારા માનવાનો માનવાથી સિદ્ધાંતો થોડી બદલી જશે. અગ્નિનો સ્વભાવ છે દજાડવું, બરાબર છે. નાનું બાળકને ખબર નથી પડતી કે અગ્નિ દજાડે છે. નાનું બાળક એમ કે ના ના મને તો દૂરથી એકદમ સરસ લાલ ટમેટા જેવું લાગે, અને મને એવું લાગે કે દજાડે ને ઠંડુ હોવું જોઈએ, બહુ મજા આવે, એમ કરીને અંદર હાથ નાખે તો અગ્નિ નહીં દજાડે? અગ્નિ એવું કહેશે ના ના બાળક છે ને રેવા દે, નથી દજાડવું. આવું નહીં. અગ્નિનો સ્વભાવ છે દજાડવું. એવી રીતના કર્મના સિદ્ધાંતો બધા માટે છે. તમે માનો તોય ભલે, તમે ના માનો તોય ભલે. તમે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શુદ્ર હોય, બ્રાહ્મણ હોય, બરાબર, ગમે તે હોય, ગમે તે ગૃહસ્થ હોય, બરાબર, સંન્યાસી હોય, વાનપ્રસ્થ હોય, બ્રહ્મચારી આશ્રમમાં, ગમે તે આશ્રમ, ગમે તે વર્ણ વ્યવસ્થા, ગમે તે જાતિ, ગમે તે ધર્મ, ગમે તે દેશ,
કર્મના સિદ્ધાંત લાગુ પડે છે, એ ઇક્વલ લાગુ પડે છે બધાને, માનો કે ના માનો એમાં તફાવત નથી રહેતો ને. તેથી મનુષ્ય શાસ્ત્રના નિયમો પરથી સમજવું જોઈએ, શાસ્ત્રમાં જે લખ્યું છે ને એના ઉપરથી સમજવું જોઈએ શું કે શું કર્તવ્ય છે, આપણે કરવાનું શું ને શું નથી કરવાનું. અને આવા જે નિયમો અને નિયંત્રણો જાણી અને મનુષ્ય એવી રીતે કામ કરવું જોઈએ, કર્મ કરવું જોઈએ કે જેથી એને ક્રમે ક્રમે ઉન્નતિ થાય. જો કામ કરવાનું કીધું છે પણ કામ એવી રીતના કરવાનું કે ક્રમે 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 ઉન્નતિ થાય, નહીં કે આપણે તો અત્યારે કામ આપણા બધાને એવા છે ને ક્રમે ક્રમે ઉન્નતિ નહીં, ક્રમે ક્રમે અધોગતિ થાય. આપણા બધાના કામ એવા છે. શાસ્ત્ર વાંચતા જાય તો ખબર પડે કે યજ્ઞ આ રીતે કરો, દાન આ રીતના કરો, તપ આ રીતના કરો, ગૃહસ્થાશ્રમમાં આ રીતના જીવો. બરાબર, ગૃહસ્થાશ્રમ એક બ્રિજ છે, પુલ છે. કાલે હું સાંભળતો હતો રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજને, તો સરસ સમજાવતા હતા ગૃહસ્થાશ્રમ ની અંદર ભક્તિ કઈ રીતના કરે. ગૃહસ્થાશ્રમ એટલે એવું નથી કે નકામો છે, ભગવાને આપેલું છે. ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખવા માટે ગૃહસ્થાશ્રમ આપ્યો છે. બરાબર, તો પતિ પત્ની બંને સાથે મળીને, કારણ કે જો શબ્દ કેવો છે ગૃહસ્થ આશ્રમ. આશ્રમ એટલે શું? આશ્રમ નો મતલબ એવો થાય કે જ્યાં ભગવાનના નામ કીર્તન ગુણરૂપ લીલાની ચર્ચા થાય. તો ગૃહસ્થમાં રહીને આશ્રમ જેવું જીવન જીવવું એટલે ગૃહસ્થ આશ્રમ. પતિ પત્ની બંને સાથે મળીને સવારમાં મંગલા આરતીમાં જતા હોય, જપ કરતા હોય, ભગવદ ગીતા ભાગવતમ નું પઠન, આને કહેવાય ગૃહસ્થાશ્રમ. આપણે બધા તો ગૃહ મેધી છીએ. કેવા? ગૃહ મેધી. ખાલી મજા કરવાની, હું તને ભોગવું તું મને ભોગવ, ફરવા જઈએ, મજા કરીએ અને જીવન પૂરું, એને કહેવાય ગૃહ મેધી. શાસ્ત્રમાં લખે છે. બરાબર, તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે શાસ્ત્ર જાણવા જોઈએ, આચાર્યના શરણે જવું જોઈએ, તો જ આપણને ખબર પડશે કે શું છે. બરાબર, ખરેખર જીવન છે શું છે, કેમ આપણે આ બધા જે આસુરી ગુણોમાંથી બહાર નીકળીએ. બરાબર, દૈવી ગુણો કયા કયા છે, કયા કયા ગુણો આપણે વિકસિત કરવા જોઈએ, કયા ગુણમાં કાર્ય થતું હોય તો આપણે તરત અટકી જવા જોઈએ. આપણે 14મો અધ્યાય ભણીએ, 16મો અધ્યાય ભણીએ તો આપણને ખબર પડે. બરાબર, ખૂબ જરૂરી છે. અને ઇવન જો એક ચર્ચા બાકી રહી ગઈ, આજે પિક્ચર હતું. બરાબર, આમાં જો સ્વયં ભગવાન, એવું નથી કે ભગવાન આપણને એમ કે છે કે શાસ્ત્ર નિયમો પરથી સમજવું જોઈએ. ભગવાન સ્વયં જયારે પ્રગટ થયા ને તો એ પણ શાસ્ત્રના નિયમોનું પાલન કરતા. જો આ બાકી ભગવાનને ગુરુના શરણે જવાની શું કે જરૂર હતી, છતાં પણ જો રામચંદ્રજી આવે, તેમના ગુરુનું નામ શું છે? રામચંદ્રજીના ગુરુનું નામ બોલો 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 બોલો. વશિષ્ઠ. કૃષ્ણ બલરામજીના ગુરુ મહારાજનું નામ શું છે? સાંદીપની. અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવ્યા તો એમના પણ ગુરુ છે. તો જ્યારે જ્યારે આવે ભગવાન પણ ગુરુ મહારાજ પાસે જાય, એમની પાસે જ્ઞાન પ્રાપ્ત કરે, એમની પાસે શીખે, કારણ કે ભગવાન દાખલો બેસાડવા માંગે છે. બરાબર, તો શાસ્ત્રના નિયમો આપણને એમ થાય ઓહો શાસ્ત્ર એટલે શું? શાસ્ત્ર એટલે આપણને એમ લાગે કે વેદો ઉપનિષદો પુરાણો વાંચવાના છે. શાસ્ત્ર નહીં, ખાલી ભગવદ ગીતા યથારૂપ એક હું કહું છું કે વસાવી લો. ખાલી એક આ બુક છે, 250-300 ની આસપાસ આ બુક પ્રાપ્ત થઈ જાય છે આપણને. બરાબર, અને હાર્ડ કવર છે, આજુબાજુમાં 800 પેજ છે, અંદર કલર પિક્ચર છે. અને આખા જીવનના ગમે એટલા પ્રશ્ન અઘરા કેમ ના હોય ભગવદ ગીતામાં છે. બરાબર, શાસ્ત્ર એટલે આટલું જ છે, આમાં બીજું કઈ નથી. કારણ કે આદિ શંકરાચાર્યજીએ કીધું છે કે ભગવદ ગીતા વાંચો. બરાબર, બધા ઋષિ મુનિએ કીધું છે ભગવદ ગીતા વાંચો. અને આ ભગવદ ગીતા તો કેવી છે પાછી, પ્રભુપાદજીનો ભાવાર્થ તમે વાંચો, એમાં બધું છે. વેદો, ઉપનિષદો, પુરાણો, સંહિતા, બરાબર, બાકીના શ્રુતિ સ્મૃતિ અરણ્યક, બધાના શાસ્ત્ર સંદર્ભ શ્રી પ્રભુપાદજી આપણા માટે રાત દિવસ જાગીને મૂકેલો છે. એમાં રેફરન્સ તમે બધા વાંચતા હશો, તમને બધાને ખ્યાલ હશે. બરાબર ને? તો ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. શાસ્ત્ર એટલે શ્રીમદ ભગવદ ગીતા. એક વખત ભગવદ ગીતા બરાબર સમજાઈ જાય, ભગવાન પ્રત્યે ક્લેરિટી આવે, પછી આપણે બધા ભાગવતમ વાંચવાનું, ભાગવતમના ક્લાસ એટેન્ડ કરવાના, ભાગવતમ સમજવાનું. બરાબર, અને જેનાથી આ જીવનનો ઉદ્દેશ્યને આપણે સાર્થક કરી શકીશું. ઓકે, તો તમે બધા પણ ભગવદ ગીતાનો જે સાર છે, હરે કૃષ્ણ મહામંત્ર, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી રામચંદ્રજીનું નામનો સતત જપ કરો. ભગવદ ગીતા રોજ વાંચો. એક પણ દિવસ એવો ના હોવો જોઈએ જે દિવસે ભગવદ ગીતા ભાગવતમ ના વાંચો. તો મારી વાણીને અહીં વિરામ આપું છું. તમે બધા ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું, તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ